આશ્ચર્યમાં બેઠા હતા ત્યાં તો વસંતાબા આવ્યા કે માં આજે કેટલું આમ આશ્ચર્ય તમારા મુખ ઉપર દેખાય છે, શું કઈ નવીન જોયું? માં ભક્તિ કહે છે કે અરે શું વાત કરું કે આ ઘનશ્યામ દૂધ પીતો તો મારા સ્તનનું મને એમ થયું બહુ થતું હશે, ત્યાં એને મોઢું પોળું કર્યું ને મને તો આવું બધું દેખાણું, શું તને વાત કરું કે બોલ કે. અને બધી વાતો કરી. છપિયા પુરના સૌ જન જાણી આશ્ચર્ય પામ્યા છે મન, એવી લીલા કરે છે અપાર સુખ આપે છે ધર્મકુમાર. આવું કરી અને ધર્મકુમાર લીલાઓ આપે છે, લીલાઓ કરીને બધાને સુખ આપે છે. ભક્તો બાકીની લીલાઓ મને 5 વાગે મૂકવાનું કીધું પણ 5 મિનિટ પહેલા મૂકી દે એટલે ભજના આવે ને આપણા માથે. કોઈ કે નહીં કે લેટ કરવાનું તાણેરા ખેંચેરા બાકીના ચરિત્રો તો ખૂટવાનું નથી. આ અખૂટ અઘાત સમુદ્ર છે ભક્તો. અહીંયા તો બેઠા અહીં તો લાખના ચરિત્રો સાંભળી કે ભજન કરી બધું એકનું એક છે. આપણે નવરા નથી રહેવાનું. ખૂબ અદભુત કથા છે ભક્તો. એક દિવસ પૂરો થાય છે, 5-5 દિવસ સુધી આવી પવિત્ર કથા થશે અહીંયા. એનો આનંદ, ચરિત્રોની અદભુત મીઠાશ એ આ ગ્રંથમાં ભરી છે ભક્તો. અદભુત ચરિત્રો છે. બધા જ ચરિત્રો આપણા માટે સુખકારી છે. અન્ય ચરિત્રોને આપણે આગળના કથા પ્રસંગમાં સાંભળશો. અત્યારે ભગવાનના મંગલમય નામ ઘોષની સાથે કથાને વિરામ આપશું. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય. એક સમય શ્રી ધર્મ ને દ્વાર આવ્યા પુણ્ય દેવતે નિવાર. દા ભક્તોને જય સ્વામી નારાયણ. ટાઈમ બદલાનું છે, દી નથી રાત, ખબર હે ને, સાઢી રાત. ખૂબ નાયા છીએ આજે નારાયણ સરોવરમાં. આખો દિવસ યાત્રા થઈ છે. થાક પણ લાગ્યો હશે તમને અને ઠંડી પણ લાગી હશે. મધુરી કથા બધો થાક ઉતારી નાખશે. હવે આપણે કથામાં બેસી ગયા છીએ. હવે અત્યારે દિવ્ય કરજો. ભગવાનના ચરિત્રો અદભુત સવારના ભાગમાં શ્રવણ કર્યા હતા. આજે પાછા એ જ ચરિત્ર પ્રવેશ કરીએ. ભગવાન અહીંયા પ્રગટ થઈ દિવસો જાય છે, મોટા થાય છે ભગવાન. ઘણા બધા દેવો ભગવાન દર્શન કરવા આવે છે. એમાં એક દિવસ અયોધ્યા પ્રસાદજી મહારાજ કે છે, કરણજી નારદ તુમ્રુ બ્રહ્મા સાથ આવ્યા દર્શન માટે સનાથ. નારદ અને તુમ્રુ બે કાયમ વિચરે, આખી ત્રિલોકીમાં ફરે. અને એ લોકોને પણ ખ્યાલ આવ્યો કે આપણા આધારે એવા ભગવાન છપૈયામાં પ્રગટ થયા છે. ચાલો નારદજી અને તુમ્રુ બે અહીંયા આવ્યા આ ભૂમિ ઉપર. ક્યાંથી આવ્યા કે આ લોકમાં વિચરતા હશે પણ આવ્યા બે ચાલો. બ્રહ્માને ભેગા લેતા આવ્યા. 3 જણા આવ્યા. તમે આ 3ને કોઈ દિવસ સાથે દર્શન નહીં કર્યા હોય. 3 દર્શન આવ્યા છે, બસ બીજી કોઈ આશા નથી. દર્શન કરી આવીએ બસ. બહુ મોટી વસ્તુ છે દર્શન. દર્શન થાય ને એમાં બધું આવી જાય. ભગવાનના એક દર્શનની જ આશા હોવી જોઈએ, બીજી નહીં. સનાથ છે 3 જણા. ભગવાન મળશે તો આવ્યા 3 અહીંયા કને. ભગવાન રમતા હતા, એમને જોયા. નૃત્ય કરીને નારદ ઋષિ કર્યા શ્રી ઘનશ્યામ ને. શું કર્યું નારદજી આવીને? નારદ અને તુમ્રુ 2 જણા તંબુરાના તાર ઉપર તાર છેડી અને નૃત્ય કર્યું છે ફર્સ્ટ ક્લાસ. આજ મને ઈચ્છા હતી નૃત્ય કરાવવું પણ થાકેલા છું. પણ એક દિવસ જોશું, આપણે વચ્ચે કંઈક મોકો લેશું, બધાને નૃત્ય.
પણ નારદજીએ કર્યું તું, તુંબરુએ કર્યું તું એવું હો, ડિસ્કો ડાન્સ ની. નૃત્ય વસ્તુ અલગ છે. નૃત્ય ભગવાન રાજી થાય એવું નૃત્ય અદભુત. બે જણા ખૂબ નૃત્ય કર્યું, બહુ નૃત્ય કર્યું. તુંબરુએ બજાવ્યું છે તાન, અરે તુંબરુએ બજાવ્યું છે તાન, અને કર્યું મધુરું સ્વરથી ગાન. તુંબરુ પાસે તંબુરો હતો. નારદની કે તમે નાચો ને હું વગાડું. કે બે જણા પાર્ટનરશિપ કરી લીધી. એક વગાડો વાળો ને એક નાચો વાળો, બે જણાની જોડ જામી. તુંબરુ તો સરસ મજાના તાર છેડ્યા, ભેગું ગાય છે તુંબરુ. તુંબરુનું ગાવાનું બહુ મધુરું. એની ગાવાની વાતની નોંધ આવી છે, ખબર છે ક્યાંક? એકવાર બે ભેગા થઈ ગયા હતા, વૈકુંઠમાં ગયા હતા બે. પછી ત્યાં કને તુંબરુએ ગાયું હતું ને નારદની ઈર્ષા થઈ હતી. 7 મન્વંતર સુધી મથ્યા, પછી વૃંદાવન અહીં નહીં દ્વારકા ગયા. અને ત્યાં પછી નારદજીએ પાછું ગાન કર્યું ત્યારે ભગવાન કૃષ્ણ એના ઉપર રાજી થયા હતા. આ બે આવ્યા પાછા અહીંયા. વળી કમલાસને તે ઠાર આવી કરે વેદ ઉચાર. હવે તે પ્રસાદજી મહારાજ કે તો પછી તુંબરોએ ગાન કર્યું ને વીણા વગાડી, નારદજી નાચ્યા. બ્રહ્માએ શું કર્યું? એ બ્રહ્મા દોરા વેદનું ગાન કરતા, એને વેદ આવડે, જેને જે આવડે એ કરે. તુંબરોને ગાતા આવડે, નારદને નાચતા આવડે, ના એને બ્રહ્માને વેદ આવડે 4 મોઢે, એટલે એને વેદનું ગાન કર્યું છે. બહુ નામી છે બાલક રૂપ, ઘણા રાજી થયા સૂરભૂપ. ભગવાન રાજી થઈ ગયા. બાળક છે ને ખૂબ ખુશ થયા. છપૈયાપુરના જે જન, અરે આવ્યા ધર્મ ને દ્વાર પાવન. અડકે પડકે બધાને ખબર પડી કે કઈ ગાયન થાય. એની વાતાવરણ બહુ શાંત હતા, સમજ્યા ને? આમ રાતના આવી રાત્રિના મધુર સંગીત ને ગાયન થતું દૂર દૂર સંભળાય. આપણે રમણ રેતીમાં ગયા હતા, ખબર હે? પેલો ભમકા વાગતો હતા ને ધૂન બોલાતી હતી. આમ પાછળ આપણે બેઠા હતા કે મીઠી મીઠી સંભળાતી હતી. આમ શાંત વાતાવરણમાં આ બધા યંત્રો વિના પણ મીઠું સંભળાય, શાંત વાતાવરણ. એટલે આખું છપૈયા દોડીને આવી ગયું. બધા આવ્યા દોડીને. અહીંયા ભીડ જામી ગઈ, બધે લોકો જમાઈ જામ થઈ ગયા બધું. અને નારદજીને જોવા કોણ ના આવે? તુંબરુની વાત આપણે ખબર પડે કે નારદજીને તુંબરુ આવે તો દોડીને પહોંચીને જઈ વાતું તો સાંભળ્યું આપણે, પણ નારદ અને તુંબરુ અહીંયા આવ્યા કેમ? કોઈ કહે કે બ્રહ્મા આવ્યા છે એટલે બધા દોડીને આવે. એનું તો નામ બધાએ સાંભળ્યું હોય ને, બધા દોડીને આવ્યા. અને આખું છપૈયા ભરાઈ ગયું એક, અને બધા હાજર થઈ ગયા. ઘનશ્યામની શોભાને જોઈ, અરે આ નર નારી રહ્યા મન મોઈ. આવીને કોઈ નથી નારદને જોતું, નથી તુંબરુને જોતું, નથી કોઈ બ્રહ્માને જોતું, માત્ર જુએ છે ઘનશ્યામને. આ વિશેષતા છે. બધાની નજર ત્યાં ઠરી. આ રૂપાળો તો આ ઘનશ્યામ છે. એ કેવા રૂપાળા હશે વિચાર કરો. હાલો, એનું રૂપ મનમાં લાવો, આપણા મગજમાં નહીં આવે. એવા રૂપાળા, બહુ અદભુત એમની શોભા. મોટા મોટા મુનિ લલચાય, અરે ભાઈ ચિતયાતુર થઈને ખેંચાય. તો પછી છપૈયાના માણસો ખેંચાય, એમાં ક્યાં નવાઈની વાત? મોટા મુનિઓ ધ્યાન કરતા હોય તો દોડી નહીં આવે, એના મન લલચાઈ જાય. એવા ભગવાન. ગતિ ગોવિંદની અતિ ગૂઢ થયા મનુષ્ય ત્યાં દિગ્મૂઢ. દિગ્મૂઢ થઈ ગયા, પૂતળા બની ગયા. ઘરે જવાનું કોઈને મન થતું નથી. એવા ભગવાન ગમી ગયા બધા. આવું થાય તો થાય. ભગવાન રૂપાળા. રામ પ્રતાપ ને વસરામ ગયા તા લો ગંજરી ગામ. એ બે જણા એ ગયા હતા. કોણ? રામ પ્રતાપજી અને વસરામ. ઘનશ્યામ ના શું થાય? વસરામ ઈ કયો હાલો. કેને કીધું? અમે કોઈ દી કીધું નથી. એવું પદ્મ નાખતા.
આ મામા થાય. શું થાય? સગા મામા. હો સગા મામા. હા. રામ પ્રતાપ ને વસરામ ગયા તા લો ગંજરી ગામ. તે સમય બેવ આવ્યા સંગાથ, જોઈ ચરિત્ર થયા છે સના. એ બે આવ્યા તો એ નૃત્ય હાલતું હતું, એક વગાડે એક ગાય, બ્રહ્મા વેદ ભણે, આખું બધું છપિયા ને જુએ. રામ પ્રતાપ ને વસરામ ને એમ થયું આ શું ભલા, અહીંયા શું ભીડ જામી છે આ બધી આવી. અને તેથી તો પેલું વેલું હતું હજી તો. આ તો હવે ખબર પડી ગઈ કે ઘનશ્યામ ભગવાન છે. તેથી ક્યાં કોઈને ખબર હતી હજી તો વાત વહેતી થતી હતી. હજી ઘનશ્યામ તો માન 10-12 દિવસના છે, હજી મોટા નથી થયા હો, હજી તો બહુ નાના છે. આ તો મોહ પામ્યા તે મામો ભાણેજ, કરે જીવ માએ. ભારે પ્રતાપી છે આ ઘનશ્યામ, જેનું જોગી જપે નામ. તેથી સમજાણું એને બે ને મામા ભાણેજ ને, ઓહો આપણો ઘનશ્યામ. નારદ બ્રહ્મા જેવા મોટા મોટા આનું નામ જપે છે ને, નાચે છે ને. ઘનશ્યામ ની ધૂન લગાવી અહીંયા આવીને લો, ઘનશ્યામ ની ધૂન લગાવી, આખું છપે અહીંયા નાચે ને ઘનશ્યામ ના નામ ની ધૂન બોલે. હો ઘનશ્યામ તમારી જય જય હો, જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યારી જય જય હો, જય જય હો, જય જય હો, જય જય. ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય. બજાઈએ ભૈયા, જય જય. થોડી તાળી વગાડો ને તાટ ભાગી જાય, પછી ચરિત્રો ગાઈ. નાચો જો ઘનશ્યામ ની મૂર્તિમાં મસ્ત બનીને. જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો ઘનશ્યામ તમારી જય જય હો, જય જય હો, જય જય હો, જય જય. આહા જય હો. ઘનશ્યામ તમારી જય જય હો, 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 જય જય હો, જય જય ઘનશ્યામ તમારી જય જય હો,
બધા છપિયાના માણસોને ગાયા રાખી તો હાલે ના હાલે બસ તો શું જોઈએ આપણે ભગવાન સાંભળે રાખે જગત ભૂલાઈ જાય પતિ કી વાત આટલું જ કરવાનું એવા નાચ્યા નારદજી તુંબરું બ્રહ્મા બહુ નાચ્યા પોતા પ્રભુજી બાલ સ્વરૂપ અરે પોઢ્યા તા પ્રભુ બાલ સ્વરૂપ અને ઉઠી બારણે આવ્યા અનુ ભગવાન હોતા હતા પારણિયામાં નૃત્ય હાલતું હતું ત્યારે ઘોડિયામાં પારણિયામાં એને આ જોયું આવડી બધી નાચ ગાન મારા નામની જય જય થાય ભગવાન ઉઠ્યા બારણે આવ્યા છે દેવતાઓને દર્શન દીધા એ દેવતાઓને દર્શન દીધા ને સૌના કામ સકલ સફળ કીધા એમને ભગવાન દર્શન ન દેવો થોડોક દાખલો કરવો પડે ખૂબ નાચ્યા નારદજી તુંબરું ગાયું ને ખૂબ બ્રહ્મા વેદ બોલ્યા ભગવાન બારે આવીને દર્શન દીધા બધાના મનોરથ સફળ કીધા છે ઘનશ્યામ બહુ રાજી થયા રંભા ફળની પ્રસાદી આપી અને પીડા જન્મો જન્મની કાપી આવે કથામાં આવે કોઈ ધૂન કરવા આવે તો પ્રસાદી તો દેવી પડે ને આપણે હમણાં ધનુર્માસ ચાલુ થશે અમારે હવારે મંગળા કરીને ધૂન કરવા આવે ને અડદિયાની પ્રસાદ દેવાના આવજો હા 1 મહિનો અડદિયા દઈ અમે આવજો લ્યો આવશો આ છપિયા જેટલા યાત્રા કરવા આવ્યો ને 1 માસ ધનુર્માસ ની ધૂન કરવા આવજો ખબર પડે થોડાક છેટા ભલે થાવ કેરા બહુ દૂર નથી નજીકે અને ઘણા ભક્તો આવે છે બિચારા તો અડદિયાની પ્રસાદી મળે જ્યારે જે ટાણું અહીંયા બ્રહ્મા આવ્યા નારદ આવ્યા તુંબરું આવ્યા ખૂબ નાચગાન કર્યું ને ઘનશ્યામ રાજી થઈ ગયા ઘરમાંથી જઈને કેળાની હથી લઈ આવ્યા હા સરસ મજાની કેળા બધા એને એક એક કેળું પ્રસાદીમાં આપ્યું બ્રહ્મચારી મહારાજ હાજે કેળાની પ્રસાદી કપશે ભલે છોડાંડો હાલશે અમારા ઘનશ્યામ નાચે તેડી કેળાની પ્રસાદી મળે બ્રહ્મા વિષ્ણુ આપણે પ્રસાદ જ છે બધો લ્યો ને પણ બધાને રંભા ફળની પ્રસાદી આપ્યો નમસ્કાર કરી તે દેવ થયા દૃશ્ય આકાશે પછી બધા નમસ્કાર કરીને આકાશમાં બધા દેવતાઓ ઉતાર્યા પાછા જઈ પોઢ્યા પર બ્રહ્મ તેનો કોણ જાણી શકે મરમ ભગવાન તો તરત પાછા પારણીમાં જઈને પોઢી ગયા ધ્યાન કરજો ક્યાં ભગવાન છે હીરો ન જાવો જોઈએ આપણો ચરિત્રમાં ભગવાન મુખ્ય છે બારે આવ્યા કેળા એક એક વેચ્યા દેખાણું દ્રશ્ય દેખાડું ને દેખાય પેલું ઈ ગયો મારું ડાચું ન જોવો કાંઈ નહીં વરે પૂછું શું હું તમને ઘનશ્યામ નું ડાચું મુખારવિંદ જોયા દેખાય તો થાય આમ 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 ભેગું હાલે ભેજું ત્યાં હોવું જોઈએ આંખ ભલે અહીંયા આમ ભગવાન પાછા જઈને પોઢ્યા પારણીમાં લાવ્યું છે હો એમ પૂતળું છે ને એમ નહીં ભગવાન હાલતા ચાલતા હતા નહીં છે પોઢ્યા ઘર અહીંયા જ છે બ્રહ્મા નારદ અહીંયા જ હતા દીઠા તમે હતું એ વાત ભૂલી જાઓ હતું છે જ નહીં સંપ્રદાયમાં અહીંયા જ છે બધું હોતે અહીંયા જ છે નારદ તુંબરું બધા અહીં નાચતા હતા ધૂન ક્યાં હોય દૂર ભગવાન જઈને પાછા
સજાનંદ સ્વામી મહારાજની જય. હરિ ભજ તજ હરખ શોક લોક લાજ ત્યાગી. માત તાત ભગિની ભાત જાત જોને જાગી. માત તાત ભગિની ભાત જાત જોને જાગી. ગહે અને કરત એક ધર્મ ઉપર ધર ઉટેક. ગહે અને કરત એક ધર્મ ઉપર ધર ઉટેક. વાર વાર કર વિવેક અંધ નરય ભાગી. વાર વાર કર વિવેક અંધ નરય ભાગી. હરિભજ તજ હરખ શોક લોક લાજ ત્યાગી. માત તાત ભગિની ભાત જાત જોને જાગી. जो बन धन करत नाश फिरत कालयास पास. जो बन धन करत नाश फिरत कालयास पास. पकरत सब वर्ष मास देवत मुख यागे. पकरत सब वर्ष मास देवत मुख यागे. हरि भज तज हरख शोक लोक लाज त्यागी. मात तात भगिनी बात जात जोने जागी. सतन कर सुमग साध गोविंद गुण कर उगात. संतन कर सुभंग सात गोविंद गुण कर उगात. रिजत रंगत रेल नाथ निर्बेनो बतवागी. रिजत रंगत रेल नाथ निर्बेनो बतवागी. हरि भज तज हरख शोक लोक लाज त्यागी. मात तात भगिनी बात जात जोने जागी. चंचल नर चेत चेत हरि संग कर हेत हेत. चंचल नर चेत चेत हरि संग कर हेत हेत. देवानंद लेत लेत मोज चरण मागी. देवानंद लेत लेत मोज चरण मागी. हरि भज तज हरख शोक लोक लाज त्यागी. मात तात भगिनी बात जात जोने जागी. मात तात भगिनी बात जात जोने जागी. सजानंद स्वामी महाराज ने जय.
સજાન સ્વામી મહારાજની જય. આરતે પ્રગટ પ્રભુ જય જય. આરતે પ્રગટ પ્રભુ જય જય. ચરણ કમલ લગે અંદર લીજ. કનકાદી કનારદ ત્રિપુરારી. કનકાદી કનારદ ત્રિપુરારી. વેમળના માર દેવા રમવારી. વેમળના માર દેવા રમવારી. આરતી પ્રગટ પ્રભુ જય જય. હરિચરણ કમલ લગે આંદર લીજે. આનંદ ઘટી ભુવન ભવાની. આનંદ ઘટી ભુવન ભવાની. તબ વિદમાય માર્ગદનય. તબ વિદમાય માર્ગદનય જાની. આરતી પ્રગટ પ્રભુ જય જય. હરિચરણ કમલ લગે અંદર લીજે. દારદા ધ્યાન દ્રઢ યોગી મનેશ્વર. દારદા ધ્યાન દ્રઢ યોગી મનેશ્વર. તે દાદ્ર મોગર દંડનિરંદ. તે દાદ્ર મોગર દંડનિરંદ. આરતી પ્રગટ પ્રભુ જય જય. હરિચરણ કમલ લગે અંદર લીજ. નર નાટક ચર અક્ષર ન્યાર. નર નાટક ચર અક્ષર ન્યાર. હરિ બોરા તમા બોરણ જન. હરે બોરા તમા બોરણ જન પ્યાર. આરતી પ્રગટ પ્રભુ જય જય. હરિચરણ કમલ લગે અંદર લીજે. નવ તમારું ભયગળ ગદિનારી. નવ તમારું ભયગળ ગદિનારી. બ્રહ્માનંદ જવદ બલિયારી. બ્રહ્માનંદ જવદ બલિયારી. આરતી
રાણા કમલ લગે આંધરલે નર નારાયણ દેવની જય રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ ગોવિંદ હરિ રામ ગોવિંદ જય જય ગોવિંદ ઇન્દ નારાયણ રે શ્રીમન નારાયણ રે રે શ્રીમન નારાયણ રે હે કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ હરે હરે જય જય કૃષ્ણ દેવ હરે જય જય કૃષ્ણ દેવ હરે હે વાસુદેવ હરે જય જય વાસુદેવ વાસુદેવ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ ગોવિંદ જય જય વાસુદેવ ગોવિંદ ગોવિંદ રાધે ગોવિંદ જય રાધે ગોવિંદ વૃંદાવન રાવજન જય રાધે ગોવિંદ વૃંદ માધવ મુકુંદ જય માધવ મુકુંદ મુંદાનંદ ગન જય માધવ મુકુંદ મુંદ નાર નારાયણ સ્વામી નારાયણ જન સ્વામી નારાયણ સ્વામી નારાયણ જન સ્વામી નારાયણ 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 હરે નવીન જીમોદ સમાન વર્ણારંદોલ દત ગોંડલ શોભિકર મહાગિરીટાગ્રમયોર પૂર્ણામ રે રાધિકાગ્રસમમ નમઃ નિરાય પ્રાણે દિતયેન વેણો નિરાકરે દે કરયંદરે નિનાદયાન્તામ જગતામ કરેણો રે રાધિકાગ્રસમમ નમામિ વિશોદયે મોયલપિતવત્રામદારે યોધામ જ વિનામિ વ્યાતિક્રતાને કસુરામ દિસ્વત્રામ શ્રી રાધિકાગ્રસમમ અધર્મતિસ્યાદિત સાધુબાલામ સધર્મ વૈરાદુરસંગ પુષ્પાદિમાલામ વ્રજરાજબાલામ શ્રી રાધિકાગ્રસમમ નમામિ ગોપીપિયારામ વિતરાસકેલામ રાધેશ્વરે રાજનકૃતે સંદોલ સતકોમકોમજીન જયલામ શ્રી રાધિકાગ્રસમમ નમઃ મુન્દ્રાવને વિદદયાવસંતામ નિજસિતાનામ પદયોદરં ગોગોપગોપીરવિનાંજયંતામ શ્રી રાધિકાગ્રસમમ વિશ્વાદેશનમનમહતર્મયારામ સંસારી જીવસયણે સદેવ સત્યપુરુષસૌખ્યકારામ શ્રી રાધિકાગ્રસમમ નમઃ આનંદી આત્મા વ્રજવાસિતો કામ નંદાદિ સુંદર સિત દિવ્યલો વિનાશિત સ્વાસિત જીવ સકામ શ્રી રાધિકાગ્રસમમ નમઃ બોલો શ્રી નર નારાયણ દેવની જય શ્રી
सीताराम भक्ति हरे कृष्ण महाराजनी जय, श्री घनश्याम महाराजनी जय, श्री राधा कृष्ण देवनी जय, श्री सजानंद स्वामी महाराजनी जय, श्री स्वामी नारायण भगवाननी निर्विकल्पयुतमन्ति निश्चय तव घनश्याम मातम ज्ञान युत भक्ति तो एकांति सुखदाम मोहे में तव भक्त बनो धाम में कोई प्रकार दोष न रे कोई जात को सुनियो धर्म कुमार तुम्हारो तव हरि भक्त को दोष कबो नहीं होय एकांति तव दास को दिजय समागम रोय नाथ निरंतर दासन को सब दासन को दास ये मागो करि विनय रे सदा राख जो बात है कर बालो य भक्तवते भक्तवत्सल सुन बात दया सिंधु त्वन करे मागो वस्तु सात सहजानंद महाराज कहे सब सत्संगी सुजान ताको है दृढ़ वचन को शिक्षापत्री परमान स्वपत्री में यदि बढ़े नियम एकादश होय ताकि नीचे का दो सुनियो सब जित प्रय ईशान कर विजांत के भरत्रय संको त्याग मौसन गावत मद को पीवत नहीं बढ़ भांग विधवा को सपरस नहीं करत नयतमागात चोरे न कर विगाव के कलक न कोई को लगाव निंदत नहीं कोई देव को बिन खब को नहीं खात विमोख जीव के वदन से कदा सुनी न जाय यही धर्म से नियम में वरतो सब हरिदास बजोसी सहजानंद पद छोड़ी और सब याद रही एकादश नियम में करो सी हरिपद प्रीत प्रेमानंद कय धाम जाऊ निसंग जगजीत सजानंद स्वामी महाराज जय सकल विश्वतणा विदाता दाता तमे सकल मंगल शांति दाता माटे तमारो करुणा निधि सत्ययामा साष्टांग नाथ तमने करहूँ प्रणाम अज्ञान पास करुणा करि कापि नाको नित्य प्रभो तव पदे मम वृत्ति राखो भक्तोनुपालन करो प्रभु सर्वयामा साष्टांग नाथ तमने करूँ प्रणाम जयोत्पत्ति तथा तिथि लय करी वेदो स्तुति उचरे जैनारोह मधुचित्र मायणु समा ब्रह्मांड कोटि भरे माया गाढ़ वेशसे सुरगण आज्ञानलोपेक्षण एवाक्षरधामनायधिपति श्री स्वामिनारायणम् अवेयक्षरधामति अवनिमा जे देयधारे थया आप्यासोखय पार भक्त जनों ने दिले धरी नहीं दया चारु चरित्र ज्ञान करवा जेणे करुणा करे वंदो मंगल मूर्ति उरधरे सर्वोपरि श्री हरि जन्म्या कौशल देश वेश बटुनो लय तीर्थ जय फर्या रामानंद मड्या स्वधर्म चलाव्यो यज्ञादि मोटा कर्या मोटा दामर चिरया गढपुरे वेदे सगादे करे अंतर ध्यान तया लीला हरितणे संक्षेपमा ओचरे संपो गोर्ष गुलाब ना हरिजन हारो घना लावे नहीं ओरे चैनी जहाम भक्ति सुतने प्रेमे टिपे रावे नहीं वाघो ने सुरवाल स्वे
ना ओरे धरी उतारी शुभयारती सुति करी राजी रे जो श्री हरि तमेव माता च पिता तमेव तमेव बन्धो सखा तमेव तमेव विद्या द्रविणां तमेव तमेव सर्वाय मम देव देवं निजातिदाणां सकलातिहन्तां स्वधर्मभक्तिरवनां विधाता दाता सुखानां मनसि पितानां तनोति कृष्णां किल मङ्गलं नमः गजानन स्वामी महाराजनी जय। एकादशी अगियारस कात्यायनी कामा काम दुर्गा कालिका श्यामा ने रामा ओम जयो जयो मां जगदम्बे कार शिवाणा रूप गोचरी अम्बा मां
સહજાન સ્વામી મહારાજની જય. 21. વાલા મહારાજ મેં વન મારી રે ઈરે હૈડો વરખે છે બુદર બાડી ભલા મહારાજ મેં વન મારે રે રે આંબા સાડને સોત્ર ત્રિભાંગે રે રે કીધો બાત કે શરમાએ નાખી રે રે જમતા ની રાખી ઠરે મારી આખી ભલા મહારાજ મેં વન મારે રે રે આંબા રસ ને કેળા ધર્યા ગે રે રે માખણ સાકર લેજો માગી રે રે દયા કરીને માતા જો ત્યાગી ભલા મહારાજ મેં વન મારી રે રે છોટે કે ચડે રાંધી છે ખાતે રે રે તાજો ગ્રોત પીરસ્યો રૂડી બાતે રે રે મારા નાથજી જમજો નિરાંતે ભલા મહારાજ મેં વન મારી રે રે સારો કરમ લડો સખરાણો રે રે દાએ લેજો જાજો ચીદુ જાણો રે રે કાના જમતા ના કરી ડીંગાણો ભલા મહારાજ મેં વન મારે રે રે મીઠા દૂધનો કીધો છે માવો રે રે હાથે સાકર નાખી હલાવો રે રે ચોખા લઈને પિતમજી શિરાવો ભલા મહારાજ મેં વન મારી રે રે સોગંધી કાલિંદ્રી નવારે રે રે ભરી કાંચન કેરી જારે રે રે ચાડુ કીજીએ દેવા મોરારી ભલા મહારાજ મેં વન મારે રે રે
તાજા પાન કાંથો ચૂનો લાવો રે તાજા પાન કાંથો ચૂનો લાવો રે તાજા લવિંગ સોપારી ચૂરાવો રે તાજા લવિંગ સોપારી ચૂરાવો રે બીડી લઈ મુખવાસ કરાવો ભલા મહારાજ મેં વન મારે રે બીડી લઈ મુખવાસ કરાવું વાલા મારા જમીએ વન મારી રે ચરચો કેસર ચાંદન સારો રે સાચો કેસર ચંદન સારો રે શણગારીને આરતી ઉતારો રે શણગારીને આરતી ઉતારો રે બ્રહ્માનંદ કયે ઘડી ના વિસારો ભલા મહારાજ મેં વન મારે રે બ્રહ્માનંદ કહે કરે ના વિસારો વાલા મારા જમીએ વન મારી ધીરે હૈડો હરખે જે બુદર બાડી ભલા મહારાજ મેં વન મારે રે હૈડું હરકે તે બુદર વાડી વાલા મારા જમીએ વન મારી રે સજાન સ્વામી મહારાજની જય. જમો પ્રભુ જમો. સજાન સ્વામી મહારાજની જય. લેતા જાવો રે સાવરિયા બેડી પાન નગે બેડી પાન નગી રે નગર વેલ નગે લેતા જાવો રે સાવરિયા બેડી પાન નગે કાંદો ચૂનો ને વારી લાવેંગ દો બારે એલાજી મંગાવો ગોલા દાના નગી લેતા જાવો રે સાવરિયા બેડી પાના નગે એકા બીડી મોરે દાદો નણંદ ગે દોસરી બેડી રે મોરે લાલ નગે લેતા જાવો રે સાવરિયા બેડી પાના નગે આવો શ્રી કૃષ્ણ યારી બાડે બેદાડો પાજી ખેલાવો તારે રે નાનગી લેતા જાવો રે સાવરિયા બેડે પાનગે પ્રેમાનંદ ગયે આવો પ્રસાદી હેટાલિયા રાજા તો રે દાદનગે લેતા જાવો રે સાવરિયા બેડે પાનગે બેડે પાનગી રે નગર વેલ નગી લેતા જાવો રે સાવરિયા બેડે પાનગે. સજાનંદ સ્વામી મહારાજની જય.
श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधार वर्णो रघुवर विमल जश जो दायक फल चार बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर रामदूत अतुलित बलधामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी सुमति निवार सुमति के संगी कंचन वर्ण विराज सुवेशा कानन कुंडल कुंचित केशा हाथ वज्र अरुध्वजा विराजे कांधे मूज जनेऊ साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर सहारे रामचंद्र के काज संवारे लाए सजीवन लखन जियाए श्री रघुवीर हर्ष उर लाए रघुपति कीन्हिन बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस बदन तुमरो यश गावे अस कहि श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीषा नारद सारद सहित अहीशा यम कुबेर दिगपाल जहाँ ते कवि गोविंद कही सके कहाते तुम उपकार सुग्रीव ही कीना राम मिलाए राजपद दीना तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्त्र जो जन पर भानु लील्यो ताहि मधुर फल जानू प्रभु मुद्रिका मेलि मुख माही जल दिलांगी गए अचरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे देते राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे सब सुख लहे तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना आपन तेज संहारो आपे तीनों लोग हाथ दे
सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, इनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, आसु अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुमरो पासा। सदा रहो रघुपति के दासा। तुमरे भजन राम को भावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चितना करई, अनुमत से सर्व सुख करई। संकट हरे मिटे सब पीरा। जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। ये सत बार पाठ कर जोई, छूटे ही बंदी महासुख होई। जो ये पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा। कीजे नाथ हृदय मम डेरा। पवन तने संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुरभूप। बोल सियावर रामचंद्र की, पवन सुत हनुमान की। सियावर रामचंद्र की, पवन सुत हनुमान की जय।
કરી
શ્રી હરિને રે ચરણે શીશ નમાવો નૌતમ લીલા રે નારાયણની ગાવ મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસન સાધી રે ધ્યાન કરીને ધારે જેની ચેષ્ટા સંભારે સહજ સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની સુનતા સજની રે ભીખ મટાડે જમની ગાઓ રે તેરે હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી સહજ સ્વભાવે રે બેઠા હોય હરિ જ્યારે તુલસીની માળા રે કર લઈ ફેરવે ત્યારે રમુજ કરતા રે રાજીવ નેણ રૂપાળા કોઈ હરિજનની રે માગી લઈને માળા દેવડી રાખી રે બબે મણિકા જોડે ફેરવે તાણી રે કાંઈક માળા તોડે વાતો કરે રે રમૂજ કરીને હસતા આનો મર્મ અયોધ્યા પ્રસાદજી કે કોણ જાણી શકે? એવા અદ્ભુત જોઈ ચરિત્ર પ્રાણી માત્ર થયા છે પવિત્ર. જેટલા આવ્યા હતા ને બધા માણસો પવિત્ર થઈ ગયા. આંખથી એકવાર આ દ્રશ્ય જોવાઈ ગયું, કામ થઈ ગયું. જબરી વાત છે. આ એક ચરિત્ર પૂરું થયું, યાદ રહેશે. ગઈકાલનું છેલ્લું ચરિત્ર કયું હતું? કે મારા ભાગનું છેલ્લેની પરીક્ષા શું દેશો તમે? એ કયો તો હમણાં બરોરા કાલનું છેલ્લું ચરિત્ર આજનું હે ગેઢા ગયો. હાલો ગેઢા ગયો. કેવું હતું? કોઈ નહીં ગયો? ગેસ કરો. એક ગપુ માર દો. હાલો ગપુ માર દો. ચાંદાને પકડ્યો તો એ નતું. હા હા હવે તો કયો? હા ઈ હતું. હવે તો બસ એમ થોડુંક થોડુંક યાદ કરજો. એમ એકાદ કથાનું એકાદ છેલ્લું કે પેલું ચરિત્ર અદ્ભુત. આજે આ તો યાદ રહી જશે ને, કેળન પ્રસાદી વાળું. નારદજી ને તુંબરું આવ્યા, બ્રહ્મા આવ્યા. તમને પ્રસાદી નહીં મળે તો યાદ રહી જશે ને. હા એવું અદ્ભુત ચરિત્ર છે આ. બસ એક ચરિત્ર તમારા મગજમાં રમ્યા રાખે. ક્યાંક ગયા હો, તમારું બાળક નનકડું રમતું રમતું આવે ને ખોડામાં બેસીને ત્યારે ચરિત્ર સંભળાવજો કે અમે ચપીએ ગયા હતા ને, બીજે દિવસે હાજે કથા ચાલુ થઈ ને ત્યાં ચરિત્ર આવ્યું હતું. હા એવું સંભળાવજો. છોકરા તમારા માટે રાજી બહુ થશો. હા મારા દાદા મને એક વાર્તા સંભળાવી હતી. પહેલાના દાદા વાર્તાઓ સંભળાવતા. હવેના દાદા તો રિમોટ કંટ્રોલ હાકલ તો શીખવાડી દે. આ દબાવીશ તો ઘર ઘર કી કહાની આएगी, इसमें सास भी कभी बहू थी वो आएगी. અત્યારના દાદા ઈ શીખવાડે. એને સ્ટોરી સંભળાવો મારા બાપ, સ્ટોરી સંભળાવો, વાર્તા સંભળાવો એને ઘનશ્યામની. એનું હારું થશે. ઘર ઘર કહાની में उसकी कहानी नहीं बनेगी. એને તો ચરિત્રો સંભળાવો ભગવાનના. મીઠા મીઠા ચરિત્રો સંભળાવશો ને તો નનકડા ટેણિયા તમારી પગચંપી કરવા આવશે ને નેડી ચંપી કરવા આવશે. એને સંસ્કાર નાખવા હોય ને જો આવા ચરિત્રો યાદ કરશે આપણે. હો મધુરા ચરિત્રો છે. બીજા ચરિત્રમાં પ્રવેશ કરીએ. એક દિવસે ધર્મ કુમાર પોઢ્યા પોતે પલંગ મોજા. થોડાક મોટા થઈ ગયા ભગવાન. હવે પારણીયમાંથી પલંગ ઉપર આવ્યા. સ્વર્ગલોક થકી તેણી વાર
આવી અપ્સરાઓ નિર્ધાર. પલંગમાં તે ભગવાન ફૂટ્યા છે, રમે છે. આવું ધ્યાન કરજો ક્યારેક, આવું ધ્યાન કરજો ક્યારેક. ભગવાન પલંગ ઉપર આમ નાનું બાળક બનીને ફૂટ્યા છે. અપ્સરાઓ આવી છે ક્યાંથી? સ્વર્ગલોકમાંથી. કરવા પ્રભુજીને પ્રસન્ન નૃત્ય કરે છે ધારીને મન. એ રાજી કરવા આવી છે. અને સ્વર્ગની અપ્સરાઓને નૃત્ય કરતા બહુ સારું આવડે. અહીંયા આવી ધર્મદેવના ઘર આંગણે, હમણાં જ્યાં મંદિર છે ત્યાં જો, બારે ચોકમાં ત્યાં, અને નૃત્ય કરવા માંડી છે. ઉર્વશી રંભાયાદિ જેહ કરે મીઠે સ્વરે ગાન તે. અપ્સરાઓમાં જે ઉર્વશી નામની જે અપ્સરા ટોપ ક્લાસની ગાયિકા છે, એ છે. બહુ મીઠું ગાતા આવડે એને. લતા મંગેશકર કાંઈ નહીં એની આગળ. એવી ડોસી એ. પણ આજે દેવોના દેવ ઘનશ્યામ એને રાજી કરવા આવી છે. આજ એનો કંઠ લેખે લાગ્યો. ઈશ્વરે આપેલા શરીરના અવયવો લેખે ત્યારે લાગે કે જેને આપ્યા છે એને માટે વપરાય ત્યારે. હા, જીભથી ગમે એટલું બોલીએ પણ આ જીભથી નામ અને નામીના ચરિત્ર ત્યાં સુધી જીભ છે એ કાંઈ કામની નથી. હો, હમણાં મેં લંડનમાં ગયા હતા, એક ભાઈને કીધું સારા સત્સંગીત કીધું, એક ભગવાનની વાત સંભળાવો તો ઈ મને ના આવડે કે. મેં કીધું તમારી ઉંમર કેટલી? તો 50 વર્ષ. ત્યાં 50 વર્ષમાં તમે એક ભગવાનની વાત 5 મિનિટની ન કરી શકો? તો ઈ ના આવડે કે. ગજબ છે ને. 50 વર્ષ સુધી સત્સંગમાં રહ્યા હોય, એક ભગવાનની વાત આવડે. હો, આખા ગામની કરવી હોય તો ઘર-ઘરની કરી દે લ્યો, પણ ભગવાનની વાત કરતા ના આવડે તો દુઃખદ કહેવાય નહીં. આ જીભ તો જ લેખાની છે કે જો જીભથી ભગવાનના ગુણ ગાતા આવડે, આ જીભથી ભગવાનનું નામ લેતા આવડે. રંભાએ ખૂબ ગાન કર્યું છે. ધર્મદેવના દ્વાર અગાડી નાચે રંભાદિક તાલ વગાડી. એ રંભાઓ તાલ વગાડીને નૃત્ય કરતી હતી. છુપિયા પૂર્વાસી જે જન અરે શબ્દ સુણી થયા છે મગન. છપિયા વાળાને જલસો થઈ પડ્યો હતો ત્યારે. હો, થોડાક દી થાય ને કોઈ દેવો આવે, વળી સ્વર્ગ ના આવે ને ક્યારેક બધા અન્ય લોકના દેવતા આવે ને નાચગાન કરે ને બધું જોવા આવે. દોડી દોડીને દોડતા હોય. આનંદ થઈ ગયો એને તો. બધા આવ્યા દોડીને. હો, જુએ રાજી થઈ નર નારી જેની શોભા તણો નહીં પાય. તળ્યા સર્વેના શોક સંગ. ધર્મ સદને જય જન્મ જેણે ધર્યું, કૃત્યાનો વળી કાઢી દત ખરનો જેણે
પરાજય કર્યો. કીધા બાળ ચરિત્ર અદભુત યતિ જઈને અયોધ્યાપતિ. માતાને પછી તાતને પણ દીધી દુર્લભ દિવ્ય ગતિ. વરણી વેશ રમણી અદર્શનમ મંદહાસ રુચિરાનનમ ભુજમ. પૂજિતામ સુરનરોતમેરમુદ ધર્મનંદનમાં વિચિંતયે. ઓમ શ્રી નરનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણ મહારાજને નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામ મહારાજને નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામી મહારાજને નમો નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણ ભગવાનને નમો નમઃ. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. હરિલીલા મૃત વિશ્રામ છઠ્ઠો ને કળશ પાંચમો. ગામથી પ્રસીમ દિશ વિશે એક બાગમાં જઈ મહારાજ એકાંત જોઈને ઉતર્યા. સાથે લઈને સંત સમાજ એ સાથે લઈને એ એકાંત જોઈને ઉતર્યા. સાથે લઈને સંત સમાજ. હતા ત્યાં મુખ્ય આયર ભક્ત હરિપદમાં અધિક આસક્ત. તેઓને કહે સિય વિનાશી તમે છો સ્થળા વ્રજવાસી. એમ કહીને આનંદ પામાડ્યા. સમાધિ વિશે ધામ દેખાડ્યા. બેઠા સભા સજી ઘન શ્યામ બેઠા હરિજન સંત તમામ. એ વ્યાપકાનંદ કહે હરિ વ્યાપકાનંદ ને કહે હરિ. ઇન્દ્રલોકમાં જઈ આવો ફરી. સમાધિ વિશે તે સીધાવ્યા. ઇન્દ્રલોક નિહાળીને આવ્યા. પછી મોકલ્યા બ્રહ્માને ઘેર. ત્યાં જ જઈને આવ્યા રૂડી પેર. પછી મોકલ્યા ગોલોક ધામ. સંત જઈને આવ્યા તે અઠામ. એ વળી આજ્ઞા કરી અવિનાશ. જાવો ભૂમા પુરુષની પાસ. સમાધિ કરી ત્યાં સીધાવ્યા. થોડી વાર પછી પાછા આવ્યા. કયું દૈત્ય છે રસ્તા મોજાર. મોટી કાયા ને માથા હજાર. જવા દેતો નથી મને ત્યાં. માટે સી રીતે મુજથી જવાય. કહે કૃષ્ણ નહીં મનહારો. કાયા તે ના થકી મોટી ધારો. જુદે જીતીને રસ્તે સીધાવો. ભૂમા પુરુષ કને જઈ આવો.
સાધુ એવું સુણીને સીધાવ્યા, મોટાય સુરની આગળ આવ્યા. દુષ્ટ તે બહુ લાગ્યો ડરાવા, કહે નહીં દમું આગળ જાવા. સાધુએ ઘન શ્યામ સંભારી, કાયા દૈત્યથી બમણી વધારી. પછી યુદ્ધ કર્યું દૈત્ય સંગ, માર મારી ભાંગ્યા એના અંગ. પડ્યો પાપી તે પૃથ્વીમાં જ્યારે, સાધુ ચાલી આયા આગળ ત્યારે. બીજો દૈત્ય દીઠો તે વાર, દીઠા મસ્તક 10,000. કરી ક્રોધ બોલ્યો બોલયાવા, એ વડ પાછો નહીં દઉં જાવા. સાધુ પાછા વળ્યા સાક્ષાત, આવી શ્રીહરિને કહી વાત. બોલ્યા શ્રીહરિ આણીને સ્નેહ, ધરો દૈત્ય થકી દોઢો દેય. એને જીતીને આગળ જાવો, છતાં શક્તિ ન બીકણ થાવો. એ સુણી સાધુ સમાધિમાં ગયા, એ દેહ દૈત્ય થકી દોઢા થયા. એ જીતી દૈત્યને ત્યાંથી સીધાવ્યા, ભૂમા પુરુષને આગળ આવ્યા. જઈને ને કર્યો નમસ્કાર, કયા શ્રીહરિના સમાચાર. ભૂમા પુરુષે પૂરો પ્રેમયાણી, પૂજ્યા સાધુને મુક્ત પ્રમાણી. સારે સિંહાસને પધરાવ્યા, ચર્ચી ચંદન હાર ચડાવ્યા. વળી આપ્યો ભલો ફોલાહાર, જમ્યા સંત ગણી સુખકાર. ત્યાંના વાસી હતા જન્નજેય, જેના દિશે ચતુર્ભુજ દેય. આવી સાધુને તે પગે લાગ્યા, વાત સાંભળવાય અનુરાગ્યા. પુરુષોત્તમનો મહિમાય, સંભળાવ્યો તે સમે ત્યાંય. વળી આશ્રય હરિનો કરાવ્યો, દ્રઢ નિશ્ચય દિલમાં ઠરાવ્યો. લેતા સ્વામી નારાયણ નામ, પહોંચાડી આયા અક્ષરધામ. લેતા સ્વામી નારાયણ નામ, પહોંચાડી આયા અક્ષરધામ. કયું સાધુ એટલું કામ, પછી આવ્યા જ્યાં છે ઘન શ્યામ. સભામાં કહી બધી વાત, થયા સર્વે સુણી રડિયાત. સુણી શ્રીહરિનો મહિમાય, જનને મનય ચરજ થાય. સુણી શ્રીહરિનો મહિમાય, જનને મનય ચરજ થાય. એવે સમે હરિ આગળે, ભીમબાઈ યુવા ભક્તરાજ. હાથ જોડી કહે હરી મારી, અરજ સુણો એક આજ. હાથ જોડી કહે હરી મારી, અરજ સુણો એક આજ. રાજનીતિની છે એક રીત, કહું સાંભળો પરમ પુનીત. જન્મ મરણ ને પટાભિષેક, જ્યારે પામે છે રાય હરેક.
બંધીવાનની બંદી છોડાવે એવી રીત સદા ચાલી આવે થયો આપને પટાભિષેક સુણી હરખ્યા છે લોક અનેક પણ નરકના કુંડમાં જે છે તે તો પ્રાણી પીડા જ ખમે છે કોઈ સંતને મોકલો આપ જઈને જીવ છોડાવે માપ સુણી એટલી વાત તે ઠામ સ્વરૂપાનંદને કહે સામ તમે યમપુર પ્રતે સીધાવો કુંડ નરકના પ્રાણી છોડાવો ભૂમા પુરુષ તણું જ્યાં છે ધામ સૌને મોકલજો તે અઠામ સ્વરૂપાનંદે કીધી સમાધિ ગયા યમપુર કૃષ્ણ આરાધે જોયા નરકમાં પીડાતા પ્રાણી અતિ અંતરમાં દયાયાણી લીધો સ્વામી નારાયણ નામ નાઠા સાંભળી દૂત તમામ પ્રાણી નીરખ્યા કુંડ પાણી નીકળ્યા કુંડ બહાર બધા સાધુને વારંવાર નારાયણ સામી ભજન કરાવ્યું એ પાપ સંચિત સર્વે બળાવ્યું થયા સર્વે ચતુર્ભુજ રૂપ દેય દિવ્ય દેખાય અનુપ ધામ ભૂમા પુરુષનું છે જ્યાં સંતે સર્વેને મોકલ્યા ત્યાં સંતે શ્રીજીની આગળ આવી વાત વિગત સહિત સુણાવી સુણી રાજી થયા શ્રી ગોવિંદ દીધા છાતીમાં ચરણાવિંદ વળી બોલિયા જગદાધાર અમારે ધરિયા અવતાર જીવ ઉદારવા છે અનંત હોય પાપી તથા પુણ્યવંત મારે સંકલ્પે ઉદરે સૌ એ કાયા ધરવાનું કારણ કહું ભક્તજનને ભલા સુખ દેવા ઈર્ષા કીધી મેં અવતાર લેવા એવી વાત ઘણી ઘણી કરી પછી તો ગયા પંચાળે હરી એ સોંપી પૂનમે સંતની સાથ માંગરોળ ગયા મુનિનાથ એ પોસી પૂનમે સંતની સાથ માંગરોળ ગયા મુનિનાથ સામા આવ્યા સતસંગી સૌ તેના મુખ્યના કહું છું નામ શેઠ ગોવર્ધન સાથ છે રામચંદ્ર સદગુણ ધામ સુંદરજી અને રતનજી મૂળ ચંદાદિક વણિકની જાત ભક્ત બીજા મચારામ છે અને આનંદ જેવી ખ્યાત ભક્ત બીજા મચારામ છે અને આનંદ જેવી ખ્યાત ભક્ત ધનજીને ત્રિકમાબાઈ રાજુભાઈ આદિક બહુ રાજુબાઈ આદિક બહુભાઈ સામાયાવી કર્યા સન્માન ભાડી ભાવરી જ્યા ભગવાન માંગરોળતી પરસી માયા
રૂડીવાળી છે ઉતર્યા ત્યાં એ દેશ પાડક વજરુદ્દીન નેહ તેણે દેખાડ્યો નવીન સજી સેવા તેણે પણ સારી પગે લાગ્યા પેગાંબર ધારી સભાસીજી સમીપ ભરાય બહુ જનને સમાધિ થાય જ્યારે શ્રીહરિપુરમાં પધારે જેના સાધુ જુએ હરી જ્યારે તેને સદ સમાધિ તો થાય ગોલોકાદિક ધામમાં જાય કોઈ વેપાર કરતા વેપારી કોઈ તોડ ત્રાજ વાંધારી કોઈ નામું ઠામું લખનાર થઈ જાય જોત સબ્બાકાર બીજા પરચાય અનેક જણાય જોઈ જન હરિ આશ્રિત થાય કરે દેવતા પુષ્પની વૃષ્ટિ કોઈ કાળે દેખે જન દ્રષ્ટિ આવે દર્શને દેવય લેખે કોઈ જન નિજ દ્રષ્ટિએ દેખે આખા દેશમાં વિસ્તરી વાત પ્રભુ પ્રગટ થયા સાક્ષાત પર ગામ થકી જન આવે કરી દર્શન મન મુદ લાવે ભક્તિ જ્ઞાન વિરાગ્યની વાત ધર્મ સહિત ની કરે ધર્મ જાત મતવાદી વદે વાદ આવી તેને શિષ્ય કરે સમજાવી હરિ સંશય સર્વે ના તોડે અભિમાન અભિમાની જનોના મન મોડે એ કોઈ આવે છે શાસ્ત્ર ભણેલા કોઈ સાધક સિદ્ધ બનેલા કોઈ જૈની ને કોઈ વેદાંતિ પ્રભુ ભાંગે છે સૌને ભ્રાંતિ કહે કોઈ ભણ્યો છું પુરાણ કહે કોઈ રે પઢ્યો છું કુરાન હે કૌશળ શાસ્ત્ર ભણ્યો કહે કોઈ હારે સૌ હરિનું મુખ જોઈ એ કૌશળ શાસ્ત્ર ભણ્યો કહે કોઈ હારે સૌ હરિનું મુખ જોઈ મુનિ પતિ હરિ મુનિપતિ હરિ માંગરોડ માયા પરમ પ્રતાપ જણાવ્યો તાયા અહિપતિ ઉચરે મુખે હજાર તદપી પમાય નહીં કદાપી પાર તદપી પમાય નહીં કદાપી પાર ઇતિ શ્રી બિહારી લાલજી આચાર્ય વિરચિતે હરિલીલામૃતે પંચમ કળશે અચિત્યાનંદ વર્ણિન્દ્ર અભ્યસ્ય નૃપ સવાદે સૌરાષ્ટ્ર દેશે અગતરાય ગામે શ્રી હરિ પ્રતાપે ભીમભાઈએ પીપીલિકા મોક્ષ કારણામાં અષ્ટમો વિશ્રામ સજાનંદ સ્વામી મહારાજની જય. આજના કથા પ્રસંગમાં અચિત્યાનંદ વર્ણેન્દ્રિય અભ્યસી રાજાને કથા સંભળાવતા કહે છે કે અભિષ રાજા સાંભળ, સજાનંદ સ્વામી જ્યારે રામાનંદ સ્વામીની ગાદી ઉપર બેઠા પછી કરમ વાઇસ એક એક ગામડાની અંદર જ્યાં જ્યાં રામાનંદ સ્વામીના જે શિષ્ય હતા
એ બધેને જ્ઞાન ઉપદેશની વાતો સંભળાવવા માટે રામાન સ્વામી ગામડે ગામડે ફરે છે. જ્યાં ગામડે ગામડે ફરતા એ જગ્યાએ આજે સજાન સ્વામી ગામડે ગામડે ફરી રહ્યા છે. આજના કથા પ્રસંગમાં સજાનંદ સ્વામી કાલવણીમાં હતા. કાલવણીની અંદર ગામની બારે એક બગીચામાં ઉતારા કરેલા. એ જગ્યાએ વિશાળ સંભા પણ થાય. ઘણા બધા આજુબાજુના ગામના હરિભક્તો આવે, મહારાજના દર્શન કરે, જ્ઞાન ઉપદેશની વાતો સાંભળે અને આશ્રિત થાય. વર્તમાન ધરાવી કંઠી પહેરે અને સત્સંગ કરે. આવા અનેક પરચા કાલવણી અંદર આપ્યા. એમાં અગતરાયના જે ભીમભાઈ હતા એ પણ કાલવણી આવેલા અને સચ્ચિદાનંદ સ્વામી પણ ત્યાં હતા. મહારાજે સચ્ચિદાનંદ સ્વામીને આજ્ઞા કરી કે સ્વામી તમે ઇન્દ્રલોકમાં જાઓ સમાધિ કરીને. એટલે સ્વામી છે એ પોતે સમાધિ લગાવીને ઇન્દ્રલોકમાં ગયા અને ત્યાં કણે ઇન્દ્રએ આ સાધુનું બહુ સન્માન કર્યું, આદર ભાવને પ્રેમથી પૂજા કરી. અને પછી મહારાજે જે કંઈ સમાચાર આપ્યા હતા ઇન્દ્રને આપ્યા અને પાછા આવ્યા. પાછા ત્યાંથી પછી વરી મહારાજે કીધું કે હવે તમે બ્રહ્માના લોકમાં જાઓ. તો વરી પાછા આ સ્વામી છે એ સમાધિ લગાવીને બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્માજીએ આ સ્વામીને આવતા જાણીને એના માટે એક સારું સિંહાસન તૈયાર કરાવ્યું. એની ઉપર સ્વામીને બેસાડ્યા. પછી સ્વામીની પૂજા કરી. બ્રહ્માજીએ ધૂપ દીવો કરી, આરતી કરી, મેવા આવ્યા જમવા માટે, મેવા આપ્યા અને સ્વામીને જમાડ્યા. પછી કાંઈ પણ જે સમાચાર હતા એ મહારાજના સમાચાર બ્રહ્માજીને આપ્યા. પછી વરી પાછા પોતાના દેહમાં આવ્યા. એટલે વરી સજાનંદ સ્વામી કહે સ્વામીને તમે હવે ભૂમા પુરુષ લોકમાં જાઓ. સંયમીપુરી કહેવાય છે. એ જગ્યાએ સ્વામીને મોકલ્યા સમાધિની અંદર. ત્યાં ગયા એટલે ત્યાં પણ જે ભૂમા પુરુષ હતા સ્વામીપુરીના રાજા, એમણે છે ત્યાં સ્વામીનું બહુ સન્માન કર્યું, આદર ભાવ પ્રેમથી એની પૂજા કરી, ધૂપ દીવો આરતી કરી, એને પણ જમાડ્યા છે. પછી પાછા આવ્યા. પછી એમ કીધું કે હવે તમે જમપુરીમાં જાઓ. ત્યારે સ્વામી જમપુરીમાં આવ્યા છે. જમપુરીમાં આવી કરી જે જમના જે કુંડ હતા, જે નરકના કુંડ, એ કુંડની આજુબાજુમાં આવી કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ આવી ધૂન કરી. એટલે પછી જમના દૂતો તો બધા ભાગા ત્યાંથી. ફરી સ્વામી પાછા પોતાના દેહમાં આવી ગયા. ત્યારે ભીમભાઈ એમ કીધું મહારાજને કે હે મહારાજ, જે રાજા હોય એ રાજાનો જન્મદિવસ હોય ત્યાં તો એનો પટ્ટાભિષેક હોય, ત્યારે એક મામૂલિક જે દેશનો રાજા હોય એ પણ પોતાના જે જેલની અંદર બંદીજનો હોય ને એ ગાદી ઉપર બેસે એટલે બધાને છૂટા કરી દે. તે દિવસથી આગળના જે પણ ગુના કાંઈ પણ હોય ને એ બધા માફ કરી બધાને છૂટા કરી દે. માટે તમે રામાન સ્વામી ગાદી ઉપર બેઠા, તમારો પટ્ટાભિષેક થયો અને આ સત્સંગ રૂપી ગાદી ઉપર તમે આવ્યા, તો હવે જે પણ જીવ પ્રાણી માત્ર નરકમાં જે પડ્યા છે ને એ લોકોને તમે બધાને આગળના ગુના બધા માફ કરી
અને એને તમે ગમે ત્યાં તપસ્યા કરવા માટે મોકલો, પણ એને નરકના કુંડના જે દુઃખ ભોગવે છે ને એ બધા માફ કરીને બારે કાઢો. આમ છે અગત્યારના ભીમભાઈએ વાત કરી એટલે મહારાજ કે ભલે. મહારાજે સ્વામીને બોલાવ્યા, સ્વામીને કીધું તમે સમાધિમાં જાઓ ને ત્યાં જઈ કરી ને જેટલા નરકની કુંડની અંદર જે જીવ પાણી માત્ર છે એને મારી ધૂન બોલાવીને બધેને બારે કાઢો. એટલે પછી એને બધેને ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરાવી અને ભૂમા પુરુષના લોકમાં મોકલી દો. ત્યાં કણે અમુક સમય સુધી ત્યાં રહેશે ને પછી પાછા પૃથ્વી ઉપર આવી કરી મનુષ્ય દેહ ધારણ કરી ભજન કરી અને પછી અમારા ધામમાં જશે. આમ સમયની વાત કરી સ્વામી પોતાને સમાધિ લગાવીને પહોંચી ગયા જમપુરીમાં. ત્યાં નરકના કુંડો હતા ને એમ કહેવાય છે કે 28 કુંડો મુખ્ય છે. એ કુંડ લગેથી આ સ્વામી ચાલ્યા જાય ને સ્વામિનારાયણની ધૂન કરતા જાય. જે કુંડની બાજુમાંથી પસાર થાય ને કુંડમાં જેટલા જેટલા જીવ પ્રાણી માત્ર જે હતા ને એ બધા બહાર નીકળીને ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરે. આગળના જેટલા જેટલા એના પાપ હતા એ બધા બળી ભસ્મ કરી નાખ્યા અને 28 કુંડમાંથી બધા જીવ પાણી બહાર કાઢ્યા બધેને. અને એને બધેને લઈ કરીને સ્વામી પોતે સ્વયંપુરીમાં આવ્યા ભૂમા પુરુષના લોકમાં અને ત્યાં મૂકી કરીને પાછા એ પોતાના દેહમાં આવ્યા. પછી મહારાજે સ્વામીને ફરી મોકલ્યા સંયમીપુરીની અંદર. ત્યારે એમ કહેવાય છે કે જ્યારે સ્વામી ગયા ને તે રસ્તાની અંદર એક મોટો અસુર રાક્ષસ હતો. એમ કહેવાય કે 1000 તો એના માથા હતા, બહુ જબરો હતો. જે રસ્તા ઉપરથી જવાનો હતો એ જ રસ્તાની અંદર એ બેઠો હતો, કોઈને જવા દે નહીં. જેવા છે ત્યાં સ્વામી જવા ગયા ને એટલે આસુરે રોક્યા એને કે તમે જઈ નહીં શકો, પાછા વળો, કારણ કે આ રસ્તા ઉપર મારી ચોકી છે, તમે જાશો જો બળજબરીથી તો તમને હું મારીશ એમ. આમ કીધું એટલે સ્વામી પાછા આવ્યા દેહની અંદર. આવી કરીને મહારાજને વાત કરી કે ત્યાં રસ્તામાં કોઈ મોટો અસુર 1000 માથાવાળો છે, જવા દેતો નથી. કે તમે જાઓ મહારાજ, કે તમે જાઓ ત્યાં જઈ કરીને મારું નામ લેજો ને સંકલ્પ કરજો એટલે એનાથી બમણું તમારું સ્વરૂપ થઈ જશે અને એનું શરીર છે એથી બમણું તમારું શરીર થશે. પછી તમે એ અસુર સાથે યુદ્ધ કરજો, યુદ્ધ કરી એને હરાવી કરીને પછી આગળ જાજો. સ્વામી પાછા સમાધિમાં ગયા. રસ્તામાં અસુર બેઠો હતો, એને અટકાવ્યા. એટલે સામના ભગનું નામ લઈ કરીને જેવો સંકલ્પ કર્યો ને, જે પેલો અસુર હતો એના કરતાં ડબલ શરીર થઈ ગયું અને એની સાથે યુદ્ધ કર્યું. એને પટ્ટે પછાડી કરીને સ્વામી આગળ નીકળી ગયા. અસુરને બહુ માર્યો, પછી ઉઠી શકે એવો રહ્યો નહીં એટલે સ્વામી ત્યાંથી નીકળી ગયા. આગળ જતા બીજો એક અસુર મળ્યો, એના 10,000 માથા, બહુ જબરો મોટો. એને કીધું આગળ જવા નહીં મળે. સ્વામી વળ્યા પાછા, આવી કહીને મહારાજને કે આગળ તો બહુ બળ્યો કોઈ અસુર છે અને એના 10,000 માથા છે, એને તો જીત્યા એમ નથી. મહારાજ કે ત્યાં જઈ કરી મારું નામ લેજો ને સંકલ્પ કરજો એટલે એના કરતાં 2 ગણું શરીર થઈ જશે તમારું. એટલે પછી તમે એની સાથે યુદ્ધ કરજો, એને જીતી કરીને પછી તમે આગળ જાજો. આવી રીતે વાત કરી એટલે સ્વામી પાછા ગયા. ત્યાં મોટો અસુર હતો, તેની સાથે યુદ્ધ કર્યું, સંકલ્પ કર્યો એટલે પરંતુ શરીર તો મોટું થઈ ગયું. પછી એની સાથે યુદ્ધ કર્યું, એને હરાવી કરી અને આ સ્વામી છે એ સંયમીપુરીમાં ગયા છે. ભમા પુરુષ છે એની આદર ભાવને પ્રેમથી સિંહાસન પર બેસાડી કરી અને પૂજા કરી છે. દીપ દીવો કરીને આરતી ઉતારી છે. જમવા માટે ફળ આપ્યા છે. એ ફળ જમી કરીને પાછા આવ્યા એટલે પછી ઘણા દિવસ થઈ ગયા હતા કાલવાણીમાં. એટલે મહારાજ કે ચાલો હવે આપણે અહીંથી બીજી જગ્યાએ જશું. એમ કહેવાય છે મહારાજની સંતોષ સાથે હરિભક્તો
બધા માંગરોળમાં આવ્યા ને માંગરોળના જે હરિભક્તો છે એના આમાં બધે નામ લખ્યા છે. મુખ્ય હરિભક્તો ગોવર્ધનભાઈ છે, બીજા પણ ઘણા બધા એવા વણિક હરિભક્તો છે એ બધા નામ લખ્યા છે. અને માંગરોળની અંદર જે પણ લીલા ચરિત્રો કરે છે, ગામની અંદર ચાલ્યા જાય છે, દુકાનમાં કોઈ જોખતા હોય, મહારાજને જુએ એટલે તરત એને સમાધિ થઈ જાય. તોડતા હોય તો તોડાનું એમને ઊંચું ચડી જાય ત્રાજવા, એક નજરે મહારાજને જોયા કરીને સમાધિ થઈ જાય છે. આવા લીલા ચરિત્રો માંગરોળની અંદર આ છઠ્ઠા વિશ્રમની અંદર ચાલુ છે. છઠ્ઠો વિશ્રમ પૂરો થયો છે. સાતમો વિશ્રમ આવતીકાલે વચાશે અને એમાં અચિંતન વણિન્દ્ર એમ કહે છે કે અદ્ભુત જે ચરિત્રો કરેલા છે માંગરોળની અંદર એ કથાનો પ્રસંગ આપણે આવતીકાલના કથા પ્રસંગમાં સાંભળશું. સજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ સીતારામ સર્વદેવ ઈશ્વરામ ભક્તિધર માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ શ્રીનીલકંઠમ ભજો. સજાનંદ સ્વામી મહારાજની જય. કે સોનેરી મોળિયો સુંદર સોનેરી મોળિયો, સોનેરી મોળિયો ધરામાં કુંવારનો, મોતીડે મોળિયો સુંદર મોતીડે મોળિયો, મોતીડે મોળિયો રસિકા સુંદરનો. બાલ વિશાળમાં સુંદર બાલા વિશાળમાં, બાલા વિશાળમાં તિલક કેસરનો. બ્રકુટી સુંદર જાણીએ બ્રકુટી સુંદર રે, બ્રકુટી સુંદર રે ધર્માધો કરનો. કરણે કુંડલિયા કાજુ કરણે કુંડલિયા, કરણે કુંડલિયા જડિયલ મોતીએ. ગોરખ પોળમાં રૂડા ગોરખ પોળમાં, ગોરખ પોળમાં જડડ જ્યોતિએ. નેણા રાંગેલા લાલ નેણા રાંગીલા રે, નેણા રાંગીલા રે કમળને પાંખડી. પ્રેમાનંદ ની રખી છબી પ્રેમાનંદ ની રખી, પ્રેમાનંદ ને રખી ઠરી છે આંખડી. પ્રેમાનંદ ને રખી ઠરી છે આંખડી. સજાનંદ સ્વામી મહારાજની જય. કે સ્વામી નારાયણ નારાયણ જય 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 સ્વામી નારાયણ નારાયણ. સજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 સહજાનંદ સ્વામી મહારાજ. જયને રે જાણે સીતા ભાવ નૌતમ લીલા રે નારાયણને કહું મોટા બન્યું રે કાર કરી મનને જઈને કાજે રે તે વેજાય બંને આનંદારી રે. ધ્યાન ધરીને તારે જેને જે તારે ને કરે સંભારે દત ભાવી રે પ્રકોતે પૂછો તમને ઢૂંઢા દતની રે બીક મડાડે જમને ગાવું હે તે રે. હરનચેત સંભારી પાવન ગજો રે પ્રભજી બુદ્ધિ મારી સસ ભાવે રે. બેટા વરી જારે તુલસી માણા રે કરલે ફેરવે ત્યારે રમુજ કરતા રે.
રાજી નેનો પાડા કોઈ અર્જને રે માગી લઈને માળા બેવડી રાખી રે બે મણકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતું કરે રે રમૂજ કરીને હસતા બેડી કરી રે માળા કર્મા ઘસ્યા ક્યારે મીચી રે નેત કમણે સ્વામી પ્રેમાનંદ કે રે ધ્યાન ભૂનામી સાંભળ થઈએ રે લીલા નંદા ગાને સંતા ટુકડો રે આપે સુખતા ગાની નેત કમણે રે રાખ્યું ગાડા ક્યારે દંધારીને રે બેસે જીવન બારે ક્યારે જમકી રે ધ્યાન કરતા જાગે જોતા જીવનને જન્મ દુભાગે પોતા આગળ સભા રાય બેસે સંતા જન રે સામું જોઈ રહે છે ધ્યાન ધરીને રે બેઠા ઓરી પોતે સંતાય જંડાય તૃપ્નતા જોતે સાધુ કીર્તન રે ગઈ વજાડે વાજા તેમને જોઈને રે મંગન થાય મહારાજા તેમની બેડા રે ચપટી વજાડી ગાય સંતાય જંડાય નિરકી રાજી થાય ક્યારે સાધુ રે ગઈ વજાડે તાળી બેડા ગાય રે તાળી દીવન મારી આગળ સાધુ રે કીર્તન ગાય જ્યારે પોતે આગળ કથા વંચાય ત્યારે પોતે વાતા રે કરતા બુનામી કસતા આવે રે પ્રેમાનંદના સ્વામી મનુષ્ય લીલા રે કરતા મંગળકારી ભક્ત પામા રે બેઠા બે ભૈયારી જઈને જોતા રે જાય જગત શક્તિ જ્ઞાનમાં રાગ્યો રે ધ્રમ થઈ જે ભક્તિ તે સંબંધી રે વાતા કરતા બારી હર સમજાવે રે નિજનને સુકારી જોગને સાંગ રે પંચરા કામ કરે ગુરડું રે ઓછાડે તો હિત પાત્રું હોય રે તે પર બેસે પ્રીતે ક્યારે ટોલિયા રે ઉપર તક્યો પાડી તે પર બેસે રે સાંભળાટી વાળી કણું બેસે રે તક્યો ટેકંડાને ક્યારે ગોઠણ રે બાંધે ખેત લઈને ક્યારેક રાજી રે થાયું તે સે આલી સંતાય જન રે બેટે બાદમ ગાલી ક્યારેક માથે રે લઈ મેલે બે ચાતી માય રે ચાંકા માટે નાથ ક્યારેક આપે રે હાર તો રાગી દારી ક્યારેક આપે રે અંગના વત્ર ઉતારી ક્યારેક આપે રે પ્રસાદી ના થાળ પ્રેમાનંદ કે રે ભક્ત તણાપતિ પાડે એવા કરે રે ચૈત્ર ભાવન ગારી સુખજી સરકારે ગાવે ની સંભારે ક્યારે જીભને રે દાંતળે દબાવે ડાબે જમણે રે પડકે સભાવે છીકજરે આવે રે ત્યારે રૂમમાં લઈને ચીક ખાય રે મુખ પર યાદો દઈને રમું જાણી રે હસે અતિ ઘનશ્યામ મુખ પર યાદો રે રૂમબાલ દે દુધામ ક્યારે વાતો રે કથા થકા દે ચડે રૂમાલ ને રે વળ દેવાની રે વધી દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો પર દુખારી રે વારી ભવનામીને કોઈને દુખ્યો રે દેખી ના ખમાય દયા જાણી રે અત્યા આગળ થાય અંદર વસ્ત્ર રે આપીને દુટારે કમણા દસી રે દેખી વાનંદ વાડે ડાબે ખંભે રે ખિરસા જોડે નાખી ચાલે જમણા રે કર્મ રૂમાલ લાખી ક્યારે ડાબો રે કડકડ ઉપર મેલી ચાલે વાલો રે પ્રેમાનંદ લઈને નવનો રે લીલા રે હરી રાય ગાતા સુંદર રે દાજી રાય સભાવે રે ભૂતાવડા બોચાલે કરીને રે બોલાવે બોવાલો ક્યારે ઘોડે રે જવું હોય ત્યારે ક્યારે સદને રે પીરસવા પતારે ત્યારે ડાબે રે ખંભે ખેંચને આણી ખેંચને બાંધે રે ઘેર સંગાતે તાણી પીરસે લાડુ રે જલેબી સમજણ જમ્યાની રે લઈ લે તેના નામ પર પંગત મારે વારંવાર મારા સંતય જંડે પીરસવાને કાર સદા ભક્તિ રે અતિ ઘણું પીરસતા કોઈ નામ ગમારે આપે લાડુ વસવાલી રાત્રિ રે ચાર ઘડી રે ત્યાં દાંતણ કરવા રે ઉઠિયા રીતે વારે નામાં બેસે રે નાથપલાટી વાડે કલ્લે કચ્યો રે જાડોડે વારી કોરે વસે રે કરી શરીને લુવે પ્રેમાનંદ કે રે યજન સર્વે જુએ રૂડા શોભે રે ઇનાને વસ્ત્ર પહેરે લુરે સત્ર છે નીચો એ પગ સતરને રે લોહીને સારંગ પાણી કોરા ખેંચને પહેરે સારી પેઢે તાણે રે ઉપરણી રે રશ્મિ કોને વાલો આવે જમવા એ ચાકડી છે ચાલે માથું પરણી રે ઓટી સજમવા કાનું કાળા રે રાખે મુંદે ગમતા જમતા ડાબા રે પગલે પોલાંટી વાળી રે પડાબો રે કરમે લેવર માણી જમણા પગને રે રાખી યોગો તેમ તે જમણો રે કરમેલે સુખ ધામ રૂડે રે તે રે જમે દેવના દેવ વારે વારે રે પાણી પીતાની રે જણા સવા દૂરે જણા આવે જમતા જમતા પાસે જને બેઠા અમને ગમતા તેમને આપી રે પછી પોતે જમે જમતા જીવન રહે અર્જને મન ગમે ફેરવે જમતા રે બેઠું ફરી હાથ પગારો ખાય રે પ્રેમાનંદનો નાચ ચાડુ કરે રે મોહન તૃપ્ત થઈને રાતે કોતરે રે સળી રૂપાની લઈને મુકો લઈને રે ઢોલીએ બિરાજે પૂજા કરે રે હરજને તેજાજે પાપડ ઉપર રે આંટો દેલ બેલો ફેંટો બાંધી રે ચોગું મેલી છોલો વરસ ઋતુ રે શ્રદ્ધુતુની જાણ ગેલા નાદી ના રે નિર્મળ નિર્મળ ખાણી સંતાય જંડાય સાથે લઈને શ્યામનો આપો તારે રે ગેલે પૂર્ણ ગામ મોજો ગીળા રે કરતા જળમાં ના જળમાં તાળી રે દઈને કીર્તન ગાય નાને બાર રે એને શ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે ઘેરાવે રંગ લેરી પાવન જશને રે હરજન ગાતા આવે જીવ જોઈને રે આનંદોનો સમાવે ગઢપુર વાસી રે જોઈને જગત સુફળ કરે છે રે નેણમ વારંવાર આવી બિરાજે રે યોસરીએ બુનામી ઢોલિયા ઉપર રે પ્રેમાનંદના સ્વામીને સેવકને રે સુખદેવાને કાજ પોતે પ્રગટા રે પુરુષોત્તમ મહારાજ ફળિયા માહી રે સંભા કરી બિરાજે પૂર્ણ થતી રે ઊંડું ગુણ મજમ છાજે બનમસ્વસી રે તૃપ્ત કરે જનને પોતે રાત્રે રે જમે સુધરના બે આંગણીઓ રે તિલકરિયાની પહેરે બાલ વચે રે ઉભી રાખી પેડે સુતા સુતા રે માણામાં ગેલે જમણે હાથે રે નિત વેચી દઈને ભૂલ ન પડે રે કદી એવું નિયમ રમકવાનું રે સપ્રકૃતિ એમ બનિંદ્રમાં રે કોટે મુંડાય કોઈ જાણે રે લગા રાડી જાય ત્યારે ફડકી રે જાગે સુંદર ધામ કોચે પૂછે રે સેવકને સુધામ એવી લીલા રે હરની અનંત પાર મેં તો ગાય રે કંઈક મતી એનું સાચું કોપરી તે રહી શીખે સુને ગાશે પ્રેમાનંદો રે સ્વામી રાજી થાશે ઓ રાયા વો સામસને એ સુંદર વર જો વાલા જતન કરીને જીવન મારા જીવ માએ પ્રો વાલા ચિનાનો પવયંગો અંગના સુરતે સંભારો વાલા નગદિક નિર્ગી નવતો મારા પૂર્વમાયો તારો વાલા યણ કમલ સમ જુગલ ચરણની શોભાયતી સારી વાલા ચેતન ગરવાયા તુરિયતી મન વૃત
તે મારી વાલા પ્રથમ તે ચિતવન કરું સુંદર સોડે ચીન વાલા ઉદ્વરે ખાયો પીરજી અતિશે દાવીન વાલા અંગૂઠા જંગડી વરચે તેની શ્રી દે આવી વાલા પાણીને બે કોરે જોતા ભક્તને મન ભાવી વાલા જુગલ ચરણમાં ગૌ મનોહર ચીન તેના નામ વાલા શુદ્ધ મનને કરે સંભાળતા નાશ પામે કામ વાલા અષ્ટકોણને ઉદ્ધવ રેખા સૌ શિરસાંભુ સવ વાલા વજ્ર અંકુશને કેતુને પદમાં જમણે પગે નવ વાલા ત્રિકોણ કળશને ગોપ સુંદર ધનુષ્યને મીન વાલા અદ્રચંદને વ્યમ સાચે ડાબે પગે ચીન વાલા જમણા પગના અંગૂઠા નખમાં ચીન વાલા તે તો નિરખે જ કોઈ ભક્ત પ્રીતિ પરવીણ વાલા એ જ અંગૂઠાની પાસે તિલક નવતમ ધારું વાલા પ્રેમાનંદ કે નિરખું પ્રીતે પ્રાણ લઈને વારું વાલા હવે મારા વાલાને નહીં રે વિસારું રે સાસુ સાસે તેની તે સંભારું રે પડ્યું મારે સહજાન જેસુ પાનું રે હવે હું તો કેમ કરી રાખીશ ચાનું રે આવ્યું મારે હરિવર વરવાનું ટાણું રે જે વર ના મળે ખર્ચે નાણું રે એ વર ભાગ્યા વિના નવ ભાવે રે એ સ્નેહ લગ્ન વિના નવ આવે રે દુરીજાના મન રે માને તેમ કે જોરે સ્વામી મારા હૃદયાની ભીતર રે જોરે હવે હું તો પુરાણ પદવીને પામી રે મળ્યા મુને ને સ્કુડાનંદના સ્વામી રે હવે મારા વાલાના દર્શન સારું રે હરિજન આવે હજારે હજારું રોલૈયે બિરાજે સજાનંદ સ્વામી પૂરણ પુરષોત્તમ અંતર જામી સભામાં તે બેઠા મુનિના વંદ તેમાં શોભે તારા વિજો જેમ ચંદ્ર દુર્ગપુરમાં ખેલ રજો અતિ બારી બેડા રમે સાધુ ને બ્રહ્મચારી તાળી પડે ઉપડતે અતિ સારી દોના થાય ચૌદે લોક તકી ન્યારી પાગડલીમાં ચોગલીઓ અતિ શોભે જોઈ જોઈ હરિજન નામ ન લોભે વધારે વાલો સર્વે તે સુખ નારાશી સજાન સ્વામી અક્ષર ધામ નાવાસી ભાંગી મારે જન્મો જન્મ ને કામે મળ્યા મુને નિષ્કુળાનંદના સ્વામી સજાનંદ સ્વામી મહારાજની જય. સજાનંદ સ્વામી મહારાજની જય. પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ નર નારાયણ દિવ્ય મૂર્તિ રામે નારાયણ દિવ્ય મૂર્તિ સંતાના કે વિતરામ પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ અક્ષર પર આનંદ ઘન પ્રભુ કિયો જે ભૂપરઠામ જય મિલત જન તરત માયા જય મિલત જન તરત માયા લવત અક્ષરધામ પોઢે પ્રભુ સકળ મુનિ કે શ્યામ
શરદ સે સમહે સમા મુનિ જપત જય ગુણ નામ જા સપદર જસે દરે દરે જા સપદર જસે દરી દરી હોવત જનને કામ બોડે પ્રભુ સકળ મુનિ ગે જામ પ્રેમ કે પરયાંગ કર પ્રભુ કરત સુખ આરામ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ ગાવત આડો જામ હરિના ગુણ ગાવત આડો જામ બોડે પ્રભુ સકળ મુનિ ગે જામ નર નારાયણ દેવ મોરદે સામે નારાયણ દેવ મોરદી સંતાન ગે વેદરામ બોડે પ્રભુ સકળ મુનિ ગે જામ રે જામ વેદા જુનાણો બીજું સર્વે દુઃખદાયક જાણો રે જામ વેદા જુનાણો રે તમ વિના સુખ સંપદ ગાવે તે તો સર્વે માં દુઃખ ઉપજાવે અંતે યમાં કામ કોઈ નાવે રે જમ તમે જુનાણો રે મૂરખ લોક મારે ભટકી જોટા સંગ હરે ધીર ભટકી તે મારે માનવ રોધે અટકી રે જમ તમે જુનાણો કે અખંડય લૌકિક દુઃખદારો તે જોઈ જોઈ મન મોજો મારો ધરાધન તમાયો પરવારો રે ધમ ધમે જુનાણો રે બ્રહ્મા તે કીટ લાગી જોયો જોટો સુખ જાણીને ભગોવ્યો મુક્તાનંદ કહે મનતામાં સંગ મોયો રે ધમ ધમે જુનાણો બીજું સર્વે દુઃખદાયક જાણો રે ધમ તમે જુનાણો કેવંદો સે જાનંદ રસ રૂપનુપમ સાર ને રે લોલ જેને ભજતા જોડે વંદગ રે બોપાર ને રે લોલ સમરૂ પ્રગટ રૂપ સુખધામનુપમ નામ ને રે લોલ જેને પ્રભુ બ્રહ્માદિક દેવ ભજે તજી કામ ને રે લોલ જે હરિયાક્ષર ભમયા ધારક પરુક નવલ હે રે લોલ જેને શેષ સહસ્ત્ર મુખ ગાયને ગમંડી ટીક રે લોલ વર્ણવ સુંદર રૂપનું બજુગલ ચરણે નામે રે લોલ નકસિક પ્રેમ સખી નાથ રોર મારા મેરે લોલ આવ મારા મોહન મેટડા લાલ કે જો તારી મોર ધીરે લોલ તન કરી રાખો રસિયા રાજ વિસારું નહીં ઓર ધીરે લોલ મન મારું મોજો મોહન લાલ પગડલીની બાત મારે લોલ આવો રા ચોગલા ગો શું છે લખા તેલા જાઓ કાંત મારે લોલ ભલ તારું જળકે સુંદર બાલ તિલક રોડા કર્યા રે લોલ ભલ તારા વામ કરણમાં તેલ તેણે મનણા રે લોલ ભલ તારી બ્રકુટને બાણે શ્યામ કળજ મારા ગોરિયા રે લોલ નેણે તારે પ્રેમ સખી નાથ કે ચિત મારા ચોરિયા રે લોલ ભલબુને વસગે દેવ્રજ રાજ વલ્લભ તર બાલ મારી લોલ મન મારું તલપે જોવા કાજટી બકડી છે ગાલ મારી લોલ ભલ તારી નાસિકા નમણે નાથ દર બીબલાલ છે રે લોલ છેલ્લે મારા પ્રાણ કરો કુરબાન જોયા જે વિચાલ છે રે લોલ ભલ તારા દંત દાડમના બેચા તો રહી જાવ તારી લોલ ભલ મારા પ્રાણ રોચો નાથ મેઠો મેઠો ગાવ તારી લોલ હલત્ય સવેરાણું ચિત બીજું હવે નવ ગમે રે લોલ મનમાં પ્રેમ સગી નાથ કે તમ કેણે ભમે રે લોલ પસિયા જો એ રૂપાડે કોટ રોડે રે ખાવડી રે લોલ હલ મારું મનણો મળવા જાય કે જાય ચિતડું જડી રે લોલ હલ તારી જમણી પૂજાને પાસરોડા તિલે ચાર છે રે લોલ હલ તારા કંઠ વચ્ચે તિલે એકયનું પમસાર છે રે લોલ હલ તારા ઉરુમાં વેણ ગુણહાર કે જોઈ નેણા ટરે રે લોલ હલ તે તો જાણે પ્રેમી જન જોઈ નિત્ય ધ્યાન ધરી રે લોલ હસિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘેરડા રે લોલ આવરા પ્રેમ સખી નાથ સુંદર વર છે રડા રે લોલ વાલા તારી પૂજા જુગલ જગદીશ જોઈને જવારણે રે લોલ કરના લટકા કરતા લાલ યવન મારે બારણે રે લોલ હાલ તારી આંગણીઓ ને રેખા નકમણી જોઈને રે લોલ હાલ મારા ચિત્તમાં રાખું ચોરી કહું નહીં કોઈ હાલ તારા જુગલ ચરણ રસરપ વખાણો વાલ મારે લોલ
હલયતિ કુમળ અરુણ રસાળ ચોરે ચિત જાલ મારે લોલ હલ તારે જમણે અંગૂઠે તિલક નખ જોઈસા સે કણ ચેણ ચેરે લોલ હલ રસ ચોર ચોકોર જય ભક્ત જુબાન પર વીણ ચેરે લોલ હલ તારે ઉદરે કામા ચૈતર વન કરીવાસ ને રે લોલ માગે પ્રેમ સખી કર જોડી દેજો ધનદાસ ને રે લોલ માગે પ્રેમ સખી કર જોડી પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમે માથેથી પાગયું તારો રે પછી બનાતને ટોબેદારો રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમે જરાકસી જામાયું તારો રે પછી હીર કોરી દો દેદારો રે પોડો પોડો સજાનંદ સ્વામી હરે તમારી અખીઓમાં નિંદરા ભરાણી રે પોડો પોડો સજારે નંદ સ્વામી હરે તમારે અખીઓમાં નિંદરા ભરાણી રે પોડાયાધાર રજની કરી ઘણી વાર સુખ સયા બિચાવી મેં તો કરે છે તૈયાર દીપક માએ જડ હળે કંચન ભુવન મોજાર દીપક માએ જડ હળે કંચન ભુવન મોજાર પ્રભુદાસ પાવલિયા ચાપી હરિએ આપ્યો હાર પોડો પ્રાણના આધાર રજની થઈ ઘણી વાર ચોકસયા બિછાવી મેં તો કરી છે તૈયાર શ્રી સજાનંદ સ્વામી મહારાજની જય શ્રી ઘનશ્યામ મહારાજની જય શ્રી રાધા કૃષ્ણ દેવની જય શ્રી નર નારાયણ દેવની જય શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય શ્રી નીલકંઠ વર્ણી મહારાજની જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કાષ્ટભંજન શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય હો. જય સોના મનીષભાઈ. જય સોમનાથ. જય સોમનાથ. કદાચ છે ને ડિપેન્ડિંગ ઓન ધ પાર્ટિસિપન્ટ્સ વી માઇટ સ્પ્લિટ ઇન્ટુ ટુ ગ્રુપ ફોર ડિસ્કશન્સ બટ વિલ સી. એટલે તો હું તમને કહીશ જરાક તમે એક લેડીઝ નું એક જેન્ટ્સ નું એવી રીતે કંઈક કરશું સ્પ્લિટ. મેં પેલા કર્યું નથી, નોર્મલી સની હેન્ડલ કરે. ઓકે, હોપફુલી સની
Sunny should be on the line. ઓકે, કઈ વાંધો નહીં. I'll ask. એ સની Yeah. હશે તો આપણે કરશું. Okay. નકર it is also આપણે એક ગ્રુપમાં થઈ શકે એવું છે. ઓકે. Okay. જય સોમનાથ બધાને. We'll give everyone to join a couple of minutes and then we'll probably make a start. We have about 7-8 participants, so I'll give everyone another minute to join and then we'll make a start. Okay, Jai Swamnarayan બધાને. I think we'll start with the Prathna and hopefully others can join soon. So starting with Prathna. नमन हूँ करूँ विश्व पाड़ने कर गरी कहूँ भक्ति बाड़ने अर्ज माहरी पूर माधरो विपति माहरी श्री हरि हरो अवरयाशरो माहरे नथी सर्व जानने शो कहूँ कधी कठिन काल आप छो धनी सुखद श्यामड़ा मुक्त नामणी अमर नापति आशता हरी रसिक राख जो लाज मारी प्रणत पाड़ छो सर्वना प्रभु दीन दयाळ छो
सो नजर थी प्रभु दूर नाथ शो अधिक त्रासने तोड़ी नाख जो नारायण दासने पास राख जो नारायण दासने पास राख जो જય સ્વામિનારાયણ અને good evening બધાને. Welcome to the week 2 presentation. For this month's subject is the Sharanagati, or to take refuge. Ke Sharanagati is this month's theme, and so we're going to cover chapter 2 of that today. So let's have a quick look through of what we covered last week and what we will be looking at this week. So, last week we briefly sort of covered what Sharanagati means and looked at the examples of those who have surrendered, and also looked into master and servant relationship basically, and we touched on the story of Sri Krishna and Arjun and tried to learn from that their experiences, what happened in that story during the war, and how Bhagwan Krishna gave sort of Arjun the Bhagavad Gita basically. So that was week 1. So this week what we're going to cover is, although Arjun knows that what it means to surrender, but he still have doubt. So we'll try and clear some of that for him. So progress the story a little bit further, but it's really a learning for ourselves than anything else. So we're going to try and cover, do we already surrender knowingly or unknowingly? Why do we need to surrender, and who do we surrender to, and what are the benefits of surrendering? And Arjun eventually did surrender, and what were how did it help him in his war or his life? So that's the content we're going to cover today. Let's begin with a small discussion. Why surrender actually when we have a free will? Anyone like to say add anything on that? Okay, looks like people are still thinking about or taking in about this subject. So, as I was saying, we live in a free country, free world. We have lots of freedom. So when we talk about surrender or taking refuge in Bhagwanna Charano ke Bhagwanni Murtima, then what's the need of doing it? Why should we surrender? Especially when we have so much choice and we can enjoy all our life's pleasure. We can take our own decisions. But the counter argument to that is, if you look at the pictures of the people on this slide, they are one of the most powerful people who have either still living or have lived. And if you think thoroughly, they have also they're not completely free. Generally, when someone is famous or rich or is holding a high post, it appears that they are the master, and they have the free will. But actually that's not the case. They might have a lot of money and fame,
they might have some level of free will, but ultimately they do have to surrender to something. So, for example, if we look at take example of President Obama or Prime Minister, he may be the most powerful president in the world, but he ultimately has to surrender to his voters, because if he doesn't do that, he will be voted out in the next election. Someone like Queen, who has a birthright to throne and has so much wealth, but she still has to attend to her calendar. She still has to serve people of the country. Otherwise, she will not be able to last on her throne for long. Same thing with people like Elon Musk. One can say, he's a great inventor and a great scholar and all that, very wealthy, but he is also accountable or answerable to his shareholders, and ultimately to keep his fame going, here he keeps inventing something new, he keeps doing bigger project. So again, he's surrendered to his fame. Someone like Steve Jobs, he no longer living, but he had so many great achievements, but ultimately he had a rare form of cancer and he passed away. So again, he had to surrender to the nature, to his body, basically, and ultimately the inevitable on this earth, which is the death. So free will does not guarantee happiness, basically. You may have free will, you feel like there is freedom, but all it is, it's that it allows you to make different choices. But so to make most of our life, we have to make wise choices, and ultimately you are still going to be restricted by the nature or the resources, basically. So nature in the sense death, or resources like time and money. So we all ultimately surrender. No one is independent. Everyone is dependent on something. So what do we generally, I think I've touched on it a little bit, but what do we generally surrender to? What do we all are ultimately surrender, and what are those common things in common people life? Anyone would like to mention, looking at the slides? Job. Yes, good point. A big part of our life is job. um, yeah, would like to elaborate a little bit more on that in a second. Anything else anyone like to add? Family. Yes, although it is our duty to look after family, but in a way we do end up surrendering to those duties. Yeah, very good point. Anything else anyone can think of? No. So ultimately, we surrender to, as Kirit Bhai and Sanjay said, we surrender to our jobs, our family, any punch wishes. There are different kind of punch wishes, like the money or the fame, and we dedicate endless amount of time and resource behind it. And we think, okay, if I study so much harder, or I work so much longer hours and all that, I'll get that amazing job or get that big salary. But there is no guarantee that after attaining that you will be really happy or content. Yeah, so that's something to keep in mind. And we can actually never be happy in this material world. Ultimately we are spiritual beings, and we can only be happy in a spiritual environment, especially when Sriji Maharaj is our focal point. So coming back to the main point, we all surrender to something. We're not going to say if it is right things to surrender or not, but things like money, job, our family, and things like that. Do they give us, most of these things are material? Do they give us happiness? There is no guarantee of that. Um, and if you ultimately, Bhagwan Vachanamritma kidhu santoy ke material things generally will never give you happiness.
and we chase happiness in material things. But when you add up all the happiness on in this world, yeah, it is equivalent to a small drop of the happiness that exists in Akshardham, the eternal happiness that exists in Akshardham. એમ આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે આ લોકનું સુખ છે એ એક પાણીના ટીપા જેટલું છે. અક્ષરધામમાંથી એક પાણીનું ટીપું નાખ્યું હોય અને કેટલું સુખ થાય એટલું સુખ છે આ બધું સુખ ભેગું કરીએ તો. So the eternal sukh in Akshardham is multiple millions and billions times higher than what we have in the in this world here. So basically we need to understand who we are and where we come from, and then realize that we are here to attain Bhagwan and to make this our last birth. And to do that, we have to Bhagwanni Sharanagati. We have to accept Bhagwanni Murtima Bhagwan Satsangma Sharanagati Levi. That's how we start on our journey, basically. So that's we ultimately we all surrender. There is, and as I said, like these examples, there are other similar examples in our day-to-day life where we surrender or have I think this was touched on last week as well, where we have a master servant relationship in our lives. So we'll do a small activity on that and then move further in the presentation. So a small activity here, if people can sort of mention. So on the left is the masters and on the right is the servant. Anyone can say teacher. Who will be the servant relationship on that? Student. Yep. For a parent, who will be a servant or a learner from a parent, let's say? Child for the, yeah. Yeah. Employer. I think this is an easy one, so I'll do that one. So that's employee. Stomach. Food. Food. Yep. Food. That's correct. Sense. Mind. Mind. Yeah. So our senses attract our mind, basically. It makes it harder to focus. That's good. This is a more modern one. More people might be able to relate. Social media. On time. Yep. In social media, I can use up so much of our time. Social media, and the last one is coach, basically. Yeah. So basically, as I said, in our life, day-to-day life, there is all this master-servant relationship where that we have in our life. But let's find out what's so special about these things, and maybe we can do a small discussions among ourselves. So what would like to think about is, and maybe have a discussion is, why is it important to have a master-servant relationship? How does it help, or how does it benefit? And discuss what if the master-servant relationship doesn't exist? What will happen? How many parties? So like to spend 5 minutes or so on just a brief discussion on it. Maybe how many do we have in the chat? But I think we've got about 14-15 attendees. So maybe rather than using up our time on dividing in the two groups, maybe we do it here and I ask for people's opinion on basically why is it important to have a master servant relationship in our life.
Any thoughts? I think if you don't have a master or someone guiding you, it's easy to drift off Yeah, in different ways. that's right. Yeah. So you can lose focus and yeah, drift off. Bit like employee and employer, isn't it? If there is a manager, or like how we looked at in the crosswires, if the employer or the manager is not there, employee might not have a necessary guidance to do their job properly. Yeah. Yeah. So that's one. What else? Thinking of other relationships we covered in the crosswires. For protection. So like a parent protects a child, that kind of protection. Yeah, a very good point. Protection is a good point. Yeah, making sure that if for whatever reason, if you're not capable of defending yourself, there's someone who is protecting you. Yeah. Trust. Yeah. You should have a trust between both of in this relationship. It's must. Yes, because again, yeah, a very good point. uh, for example, bit like a athlete and a coach. When a coach gives tips to athlete, they need to have a trust in that, in tips from coach to improve themselves, isn't it? So believe what they have advised is correct and is going to help them, and if they internalize that advice and action on it, they can become a better athlete. Yeah, good point. So it's we are also touching on the outcome of the master servant relationship there as well. Yeah, anything else? I think there is something, one more thing that makes it really important, that I'm looking for, if anyone can think of. The one around the student and the teacher. So yeah, I'll cover those bits off. So one of the so why is it important to have a master servant relationship? Basically, if we don't have the master servant relationship, I think there probably won't be order. There won't, to maintain order, to make sure that everything functions and works as it should. So parent children listen to parent, student listen to teacher, so on and so forth. We follow laws and government. So in a way, we in that aspect we have accepted the government or the laws as our masters in that regard. The other thing is, and quite important, I think, is that when you consider someone as a master or someone as a teacher, then you are more likely to learn from them uh, than not. So if you want to improve yourself, you have to accept that your teacher is more knowledgeable than you, or your coach is more knowledgeable from you, or your parent is more knowledgeable than you. So you develop that mindset of saying, okay, when they say something, you try to take that in and implement it. So that's quite also important. And also in spirituality, when you accept someone as a master or as a guru, then you automatically develop nirmanipanu, that, which is very important, because if you have nirmanipanu, then you learn from your guru or your master. So that's why it is, one, important to have a master servant relationship. And
the outcome of having a master servant relationship is that you listen to them, you understand, you internalize any advice, and then you sort of benefit from that. Some there is a fact that studies have shown that if you want to master any subject, on average you have to study or spend time on it or learning that art or that craft 10,000 hours before you can master it. So that if you translate that into years, that's nearly 9 years. So do we have 9 years to become a masters? And especially if you want to become master in couple of areas, that's a big chunk of your life. So I don't think we have that amount of time, and we can't possibly master lots of things anyway. So therefore what we try to do is we seek guidance from a master, another master, someone who knows all that skills and have experience, so that it helps us shorten our journey basically. um, so that we save ourselves time and pick up all the skills we learn and benefit from uh, their experience and skills. So that's why again it is important to shorten your journey. You move forward quicker, and that's why we again should have a master servant relationship, especially in spirituality. We should have a guru who can guide us through and uh, stop us from diverging from our path, or keep us quite nirmani in satsang, help us take the right steps towards Bhagwan basically. So that's why it is important to have master servant relationship. And then the other aspect to consider here is that why do we accept someone as a master? Because they have certain qualities. We see in them that, okay, whoever you are thinking of accepting as a master or as your coach or as your mentor, they have they will have certain amount of quality. Someone, if you want to become a cricketer, obviously you will go and find someone who is really good at cricket, and you have seen them play or you have seen their reference or whatever, and that's why you accept them as your master. So same way same way in our spirituality, we should observe people around us. આપણા સત્સંગમાં સંતો, મોટા સંતો હોય, we should observe and observe their quality and understand how great they are, how far along they are in their spiritual journey, or how close they are to Bhagwan, right? So only by understanding their qualities, then you will be able to accept them as your master, isn't it? Otherwise we will think, oh, they are human beings like us, they are same as us. All they have is they have just given up life or whatever, their normal the life, but they have become santo, but they are normal people like us. And in that, if we have thinking like that, we might not be able to form that guru sishya or master servant relationship, which is what we are discussing, like quite important in our spiritual journey, especially if we want to progress in satsang very fast. So you know if you think, without our parents or our teacher, we would not have learned quite a lot of things, isn't it? Same way in satsang, we need to have a master who will guide us through. We need to have a guru who will guide us through satsang, will help us move forward. Yeah. So ultimately, if we think in our life, we have where we are today. That's because we have been standing on someone else's shoulder, and if you then translate that into satsang, then who is tallest of them all, who is the tallest person in the whole universe, that will raise us to the sort of the highest level of spirituality or higher in satsang. So apart from guru, there is Sriji Maharaj, right? So we should try and accept him as our master, or take the Sharanagati of Sriji Maharaj basically, is uh,
is what I was trying to sort of cover off that point with. So why Maharaj is the perfect master? So we'll say, oh, there are so many people in real life we can learn from. Yeah, well and good, like Santos, Mota Santon, we can always. But ultimately, what they will do is they will sort of take your hand and uh, sort of link you up, basically link you up with Maharaj. Yeah, because the Maharaj is the tallest of them all. And if you want to stand on anyone's shoulder, it is Maharaj's shoulder, because then you are right at the top, basically. So why Maharaj is the perfect master? Because he's like, there's so many qualities in him, but like omnipresent, he's present everywhere. He exists in Akshardham, he's in every jeev, he even exists in our murtis, right? He's omnipotent, yeah, he's very powerful. Everything we see is created by him, and when he wishes, it will all disappear. Yeah, he's omniscient, he knows everything, what has happened in the past, what's present, and what's going to happen in future. So there is a nice actually quote in the Bhagavad Gita. So during conversation between Bhagwan Krishna and Arjun, there is a nice quote related to that, "O Arjun, I know everything that has happened in the past, all that is happening in the present, and all the things that are yet to come. I also know all living entities." So Bhagwan basically knows past, present, and future. He's also someone who is caring and dayalu. Swamina Bhagwan, when he was accepting Gadi from Ramanand Swami, so he even though he's omnipresent, omniscient, omnipotent, and creator, supreme creator, what did he ask Ramanand Swami? That okay, આપણા સંપ્રદાયમાં સત્સંગી હોય અને એને if he is going to be suffering with a scorpion sting, તો એના કરતા મને millions time more pain થાય, પણ આપણા સત્સંગીને pain ન થાય. If someone is going to go without food or clothes, it rather fall on me than the satsangi, and may the satsangis of the sampradaya get food and clothes easily. So even though he's such a powerful person, or he still sort of cared for everyone. He's beautiful. ભગવાન is so beautiful. સંતો એટલા માટે એના ધ્યાન કરતા હોય છે. Ultimately, he is the creator. He is the most beautiful thing in the world. So there is a nice sort of small little anecdote to that is, Swaminarayan Bhagwanના વખતમાં there was a Sachidanand Swami, and he was so attached to Maharajni Murti that he જ્યારે ભગવાન, whenever Swaminarayan Bhagwan was awake, he will, and as soon as he get opportunities, he will just be sitting in front of the Bhagwan. However, in Sabha, somewhere else, he'll be sitting and looking at him. Even when Bhagwan is riding a horse and going from one place to another, the Sachidanand Swami will not walk behind Manki Gauri or not in front of him. He will walk besides Manki Gauri and making sure that he is having darshan of Bhagwan all the time. So again, he found it. He found Swaminarayan Bhagwan very beautiful, and he wanted to immerse all his senses in Bhagwan Darshan, because ultimately what he wanted was so that he does not get distracted by anything else. He wanted to focus all his senses into Bhagwan. So again, Bhagwan is beautiful. So again, he's a perfect master. So he has everything you can think of in him. He's all knowledgeable, created Vachnamrut, and આપણા Vachnamrutમાં if you read, it is
It is like so many શાસ્ત્રોસ આપણા હિન્દુઇઝમના જે બધા વેદ પુરાણ બધું કહેવાય, right? All the shastros, the summary of it, the distilled knowledge from it is in all in Vachramrut. And finally, he is also forgiving. So he, as I said, he was kind and also compassion. He had a lot of compassion, like people like Joban Pagi. Yeah, Joban Pagi, he murdered so many people, and he was a warrior, and he he did many wrong things. But ultimately, when he said, okay, Bhagwan, I have done so many wrong things, but I now accept those, and I now take your saranagati, I refuge. I take your refuge. Then Bhagwan and I accept kar lida, right? And he forgave him from all his sins, basically. So for someone like us, again, we are just probably starting our journey. We may not have done all the right things. આપણે એટલું ભજન નહીં કર્યું હોય. We might not have kept all the dharma આપણે જે પાળવા જોયા હતા તે પાળવા. Yeah, if you go to a master from this world, they might say, okay, you have XYZ negatives, and I cannot accept you. If you go to a top football coach, they will say, oh, you're not good enough to be in my academy or whatever. Bhagwan is not like that. He's very forgiving. He's saying, as long as you take sharanagati, yeah, as long as you come to me, I will forgive you, basically, and take you in the satsang, and obviously all the benefits that come with the satsang. So he has so many qualities, and some of those sort of basically come to mind here. He's merciful, he's peaceful, he's eternal. Yeah, so there is so much qualities in Maharaj, basically. There is many other quotations that I can quote from Bhagavad Gita, but it might actually get too scripture heavy. But the key to becoming a Sharanagat of Maharaj, all I would like to say is that the key to becoming Sharanagat is Maharaj is to understand his Mahima, to understand his greatness, basically. His virtues, his importance, his values, all these are his values, and basically understand him. So once you do that, once you realize that how great or how big Maharaj is, where he's creator of not just one universe, not just one earth. There are millions like that, and he has just created, like, just with a thought, he has created millions like that. And everything that goes into this world and the earths and universes beyond here is all controlled by him. And when he will decide that it is time to stop it all, it will be just like a flick of a switch, and it will all stop. So that's his sort of greatness. And if we understand the greatness, we are so lucky that we are born in a satsangi family. We have had the opportunity to come in mandir. So all we have to do is now understand this greatness from Maharaj, and take his sharanagati, to be honest. And even though I've said so much, no one can cover every quality, the greatness of the Maharaj. Even શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે we can keep writing his good virtues, but we will still not be able to write down all his virtues ever. So, but Maharaj is basically ultimately limitless, and what we can do, because there are other personalities like Narad Muni, Uddhavji, Muktanand Swami, yeah, they have described Maharajni so many qualities and his divinity, why he is so special.
Yeah, if you look at Sarva Mangal Stotra, yeah, that's 1008 names of Bhagwan. Yeah, that was written by Shratanand Swami, and each one of those, or even you take Jan Mangal Namavali, yeah, 108 names. Each one of that name describes his qualities, his power of Sriji Maharaj. Yeah. So, but the point here is that we might not by ourselves, we might not be able to understand all Maharaj's Bhagwan's qualities, but we can certainly take help from the great personality like Muktanand Swami or Narad Muni or other santos who have observed or who have been immersed in Bhagwan for a long time, you know. So again, take on some mentors who can help us. But ultimately, point is, we once we understand his greatness with the help of santos or our gurus or masters, we can then understand and realize that why Bhagwan is worthy of surrendering to. There are many things we can surrender to, but why he is the ultimate person to surrender to, basically, is the point there. Okay, a couple of other quotes from so basically we know what are the benefits, basically. So we know ultimate person to surrender to. What's the ultimate then benefit of surrendering to Sriji Maharaj? So this is Gajra Prathamnu 33મું વચનામૃતમાં છે. Does anyone remember this from this quote? Does anyone remember what is the Gujarati for it, and who was the Swami who was asking the question? So the quote is, accepting the firm refuge of Bhagwan is a single greatest activity amongst all spiritual activities, basically. કોઈને ખબર છે ગઢડા પ્રથમના 33નામાં શું છે પ્રશ્ન? This is one of the most important વચનામૃત. તમે સંતોને પૂછો તો ગઢડા પ્રથમનું 33મું 33, they always quote it as one of the most important one. We should try and learn and understand. We did cover last week. Same, yeah. Yeah. Muktanand Swami had asked Maharaj, what is the one thing which person can do which covers all? ત્યારે મહારાજે એવું કીધું કે બધા સાધન કર્યામાં એક એવું કયું સાધન જે કરવાથી મહારાજ રાજી થાય અથવા તમારું માણસનું ઇઝીલી કલ્યાણ થાય? ત્યારે ભગવાને કીધું કે ફમ આશરો, ચોક્કસ આશરો હોય તો એ બધું એમાં આવી ગયું. બધી એક્ટિવિટી મહારાજને રાજી કરવામાં તમે જે કંઈ કરો છો એ તમે એકવાર શરણાગત આવી જાઓ, મહારાજનો દ્રઢ આશરો હોય પછી તો મેઇન થિંગ છે. એના પછી 3 પ્રકારના કીધા જે આશરામાં, લવ, બ્લાઇન્ડ લવ, કે એકદમ દ્રઢ આશરો તમે સમજણથી, એક મૂઢપણે અને એક પ્રેમથી, એમ કે તમે. That's what it was last week. Last week હતું ને? હા. Yes. So એટલે આ મુક્તાનંદ સ્વામી નો પ્રશ્ન હતો. That's good point. Thank you કિરીટભાઈ. મુક્તાનંદ સ્વામી નો પ્રશ્ન હતો અને મહારાજે એવું કીધું કે ઘણા in our spiritual life we can do many activities, but the one that is the greatest of it all is Bhagwan. Take a firm refuge in Bhagwan, basically. Yeah, so ભગવાનનો દ્રઢ આશરો કરીએ તો ભગવાન બહુ રાજી થાય, બરોબર? and what that means, firm આશરો means કે you can't have the mentality કે બેડ ટાઈમમાં આપણે ભગવાન પાસે જાય અને પ્રાર્થના કરીએ અને ભગવાનને કહ્યું અમે તમારા શરણે છીએ, ભગવાન અમારું સારું કરો, and then when good time comes
We forget about Bhagwan ke mandir ke satsang, right? So that's not a dad astro. Dad astro is, be it hard times, be it good times, તમે still ભગવાનના શરણાગતમાં હોય. That's the third ashram, and that's the biggest sadhan, or biggest instrument to please Bhagwan, basically. So Bhagwan himself is saying that the sharanagati is the greatest way to make him happy. And on the same sort of topic, on the same line, there is also a quote in Bhagavad Gita ke Master Krishna Bhagwan again convincing Arjun, basically, that those who take refuge in me, whatever their, regardless of their birth, race, sex, or caste, they will attain supreme sort of destination. So if you want to sort of see or link this to the modern world, this is the start of the equal opportunities in our shastros. This is where the equal opportunities come from. આપણા શાસ્ત્રોમાં Sri Krishna Bhagwane kidhu, even Maharaje, Swamina Bhagwane, in his life, he has demonstrated it so many times, regardless of someone's social status, rich or poor, small or big, they didn't, they put it all aside, they brushed it all aside. All Bhagwan is saying, Tame Sharanagati, then you reach the supreme destination. So Bhagwan is not after anything else. There is a story, there is a Joban Pagini story that I've already mentioned. There used to be Hirabai of Jetalpur, and again she was a prostitute, an untouchable. But Maharaj, when Maharaj was doing Jagan, Maharaj also gave her opportunity to do seva and said, even ask Hari Bhakto that's fine, even if she is untouchable or whatever, she should be allowed in the satsang, she should be allowed to do seva. So Maharaj was all forgiving as long as the person was ready to accept Saranagati. So that's that, and why we should surrender. So this is how does it, apart from in our spiritual life, how does it help in our day-to-day life. So I mean, some of it is understandable, because if you surrender, you have a positive energy from Bhagwan, so it helps you, get rid of all the bad vibes and negative energy. You feel that okay, Bhagwan is with you, he's going to he's helping you, he's guiding you. So you basically stay positive, get rid of your negative energies. Helps you stay focused, you're less stressed, and if you're less stressed, then your creativity goes up. And if you have found a good guru or a master, then they help you be focused and make sure that you reach your goal. So both in satsang and in day-to-day life, if you find a good master, a good guru, a good coach, or good mentor, you progress, you benefit a lot. Yeah. So ultimately it's about finding a good master and surrendering or benefiting from it. But the only thing we have to be careful about is the making sure that we don't surrender to wrong things. Well, I think we have touched on this a little bit. Will anyone like to share what are the consequences of surrendering to bad things, or what are the bad things we can surrender to, basically, from the slide? If we surrender to, yeah, go ahead. Our own sort of the main thing is or big thing is senses, and again that's expanded within that. But
Yeah. As a whole, our senses control Yeah. most of Surrendering what we to. do. Yeah. So our senses control everything we do, and if we surrender to that, we are surrendering to panch vishais basically. Yeah, we surrender to our inner enemies, like kam, krodh, lobh, moh. Yeah, ahankar, which is the pride. Yeah, lobh means greed, dehabhiman, so having too much of a self ego. So we surrender to those. Once we decide, oh, I કોઈએ મને આમ કેમ કીધું, that it's like our man. How can someone say, even if it is આપણી કંઈક ભૂલ હોય અને છતાંય કોક આપણને એ ભૂલને correct કરવા માટે, even if it is our mistake and someone wants to just correct that mistake, yeah, if we have surrendered to our ego, then we will not take it in a right way. Yeah, so in satsang or in our day-to-day life, being aware of that, what we are surrendering to. Yeah, because otherwise, if we don't keep it under check, if we don't introspect, then it can lead us to the wrong way, basically. So making sure we don't surrender to panch vishais or our inner enemies. Yeah, and then I think there's another one on here, is the making sure not surrendering to sort of fake gurus. Just understanding there are so many gurus out there nowadays, but making sure that we understand. That's where the earlier parts of the presentation comes into play. Understand their true greatness, who they are, what they are. Maybe spending a little bit of time with them, and actually seeing, are they someone who is practicing what they are preaching, and if they are, then they probably are a sort of a good guru or a good sant. So yeah, making sure that we don't surrender to wrong things. And then the final and the sort of a closing bit on this is, why do we need to do all this, and it's why we are here, basically. So the purpose of the life is for the soul to reconnect with Bhagwan. Yeah, and the only way we can reconnect with Bhagwan is by surrendering to Bhagwan. So all of this, everything we do, આપણે સત્સંગ, આપણે મંદિરે કેમ જવાનું, સવારે પૂજા કેમ કરવાની, why do we need to do ekadashi, why do we need to do mala? We are doing all of this to reconnect with Bhagwan. Yeah, and we can reconnect with Bhagwan properly if we surrender, basically, is what the message of all of the presentation so far today. And there is a nice Bhagavad Gita verse on this. So again, going back to our Arjuna and Krishna and his story, Ati Mahabharat Maya, and they were in the middle of a war zone and a war field Bharatane, when Arjun was not sure if he wants to fight the war. Right, and that's when the Bhagavad Gita conversation took place. So during that, as Bhagwan Krishna was explaining everything to Arjun, he kept coming back with doubts and counter arguments and things like that. And that's when Krishna Bhagwan Kidu, ke ultimately, and this is the quote here, so abandon all varieties of religion and just surrender unto me. I shall deliver you from all sinful reaction and do not fear. So ભગવાને કીધું કે every kind of religion, he had certain preset conditions of religion in his mind. Okay, I cannot do this, I can do this, or whatever. He had some preconceptions. And ત્યારે ભગવાને એને કીધું કે don't worry about any of that. I will take your responsibility. You come and surrender to me. You do your duty, which is to fight the war. But
and then I will relieve you for any sinful actions or reactions, basically. So Bhagwan, when did Bhagwan say I will remove you from all sinful reaction? Is that come and take refuge, basically. Come to me is what Bhagwan said. And that's when then Arjuna realized, and obviously the story continued. So yeah, so again in the Bhagavad Gita, શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે બધા ધર્મનો ત્યાગ કરી અને મારી શરણાગતિ સ્વીકાર, હું તારા બધા પાપનો નાશ કરીશ. And that's the quote. Quite powerful. It's quite often quoted when you talk about sharanagati. When you talk about guru and shishya, it's quite often, to do as your guru or your true guru is asking you to do, because he will make sure that you are on the right path and you are taken care of. And I think that's pretty much it in terms of the presentation today. Next week we'll cover how to surrender, and there's a chapter 3, the steps how you become Sharanagat, and what is required from us to become a Sharanagat, and so on and so forth. So do join us next week. Hope you found this interesting. And yeah, Bhagavad Gita and Arjuna Samvad is very, very interesting. So hopefully we'll continue to develop that throughout the month. I think that's it. Jai Samnan, everyone. I will do Prathana and then we end the presentation there. Thank you for joining today. अष्टकोणने ऊर्ध्वरेखा स्वस्तिकजाम्बू जाववाला वज्रयङ्कुश केतुनपद्मा जमणे भागे नववाला त्रिकोणकडशने गोपद सुन्दर धनुषने मीनवाला अर्धचन्द्रने व्योम सातचे डाबे पगे चिन्हवाला. Sajanand Swami Maharaj Ni Jai. Thank you everyone. Have a good night and Jai Swaminarayan.